હરે કૃષ્ણ. ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાયમાં આજે 8મા દિવસે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. યસ અમરીશ પટેલ પ્રભુ, આજે કોને કોને શ્લોકા પઠનમાં સેવા આપી છે? યસ, હરે કૃષ્ણ. શ્લોકા હેતલ માતાજી અને અનુવાદ દર્શના માતાજી. મારો અવાજ આવી રહ્યો છે પ્રભુ? હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આવે છે પ્રભુજી. યસ, ખૂબ સ્વાગત છે બધાનું. ઉર્મિલા સાધુજી, અમરીશ પટેલ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, હેતલ માતાજી, સાથે હેતલ માતાજીની સાથે એક નાનકડું બાળક છે કોઈ. ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું. ઓહો, આખું ફેમિલી સાથે અટેન્ડ કરી રહ્યું છે. યસ, વેરી ગુડ, નાઇસ ટુ સી. યસ, બીજલ જાનીજી, અવનીત ત્રિવેદીજી and આશુતોષ ત્રિવેદીજી, દીપક પટેલજી ફ્રોમ કુવૈત, જાગૃતિજી, મોક્ષ નામ દાદીમાં, જલપાજી, નિરેન પટેલજી, રીચાજી, સંજય માંગરોડિયાજી સુરતથી, શીતલ પંચાલજી, સુરેશભાઈ, ઉમા રાણાજી, અમૃતા પટેલજી, અંકિત કેદારિયાજી અને બાકી બધા પણ જે લોકો જોડાઈ રહ્યા છે. 7 દિવસની યાત્રા પૂરી કરી અને આજે 8મા દિવસમાં આપણે પ્રવેશ કર્યો છે. એક સપ્તાહ પૂરું થઈ ગયું અને 6 અધ્યાય આપણે પહેલા જોયા. સૌથી પહેલા એક કર્મયોગના જોયા અને ગઈકાલે 7મા અધ્યાયથી આપણે શરૂઆત કરી હતી ભક્તિ યોગની અને એ જ કન્ટિન્યુએશનમાં આપણે આજે 8મો અધ્યાય જોઈશું. તો પહેલા તો આજે એક રેપિડ ફાયર રાઉન્ડ કરવાનો છે. રેપિડ ફાયર રાઉન્ડ હોય ને એવી રીતે ધડ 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 1 થી 7 અધ્યાયના નામ બોલવાના છે. ચલો, કઈ રીતે કરશું? તમે લોકો હેન્ડ રેઝ કરીને બોલશો કે હું નામ ફટાફટ બોલવા માંડે એવી રીતે કરીશું? કઈ રીતે કરશું? અને હા, પેલું ક્લાસ ચાલુ થાય પેલું ભોગ કરાવવાનું લિસ્ટ હમણાં મારે યાદ કરાવવું પડે. શું ભગવાનને ભોગ ધરાવ્યો એ પણ ચેટ બોક્સમાં લખવાનું છે. જોઈન્ટ થાય એ સાથે હજી તો માંડ મેં પેલા જપ કરવાનું બંધ કર્યું, પૂરું કર્યું હોય ત્યાં ચેટ બોક્સમાં લખવાનું ભોગ શું ધરાવ્યો, પછી પાછો જવાબ આપવાનો અધ્યાયના નામ. યસ, તો લલિત કુમાર વેદ પ્રભુને તો આવડે જ છે એટલે એમને તો કડકડાટ 7 નામ બોલી જશે, પણ એમના સિવાય ક્યાંથી શરૂઆત કરીશું? ચલો, પહેલા અધ્યાયનું નામ ઉર્મિલાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કુરુક્ષેત્રની સૈન્ય ભૂમિ પર યુદ્ધ નિરીક્ષણ. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. યસ, કરેક્ટ. હરી બોલ. હેતલ માતાજી. ગીતા. હા, ચાલો તમે ઉભા રહો ઉર્મિલાજી, તમારી પાસે આવું જ પાછી. હેતલ માતાજી, બીજા અધ્યાયનું નામ? ગીતાનો સાર. ગીતાનો સાર. ત્રીજો અધ્યાય લલિત કુમાર વેદ પ્રભુ? કર્મયોગ. કર્મયોગ. ચોથો અધ્યાય બીજલ જાનીજી. વિડીયો ઓન થશે એટલે હું પૂછવા માંડીશ, એટલે વિડીયો ઓન એ જ કરે જેમને જવાબ આવડતો હોય. ચોથો દિવ્ય યોગ. દિવ્ય જ્ઞાન, હે ને? દિવ્ય જ્ઞાન, કરેક્ટ. પાંચમો અધ્યાય ઉર્મિલાજી? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. કર્મયોગ. પણ કેવો કર્મયોગ? કૃષ્ણ ભાવના યુક્ત. છઠ્ઠો અધ્યાય હેતલજી? ધ્યાન યોગ. ધ્યાન યોગ. ધ્યાન યોગ, કરેક્ટ. અમરીશ પટેલ પ્રભુ, 7મો અધ્યાય? યસ, 7મો અધ્યાય લલિત કુમાર વેદ પ્રભુ? જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા પરમેશ્વરનું જ્ઞાન. જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા તો આચાર્ય નામ આપ્યું છે પરમેશ્વરનું જ્ઞાન. અને હવે સહેલો, સાવ સહેલો સવાલ. 8મો, આજે કયો અધ્યાય છે? યસ, અવની ત્રિવેદીજી અને એમની સાથે આઈ થિંક મલય પ્રભુ. હા, ફસાઈ ગયા તો વિડીયો ઓન કરીને ફસાઈ ગયા. એવું નથી ને? ભગવત પ્રાપ્તિ. યસ, 8મા અધ્યાયનું નામ છે ભગવત પ્રાપ્તિ. તો આ આપણા 8 અધ્યાય છે. અને હવે સવાલ જવાબ પૂરા થઈ ગયા છે એટલે હવે તમે વિડીયો ઓન કરી શકો છો ડર્યા વગર. આમાં કેવું છે કે મને પેલું સ્ક્રીન ઉપર જેના વિડીયો ઓન હોય ને એ જ દેખાય એટલે ઓટોમેટિકલી સવાલ એમને જ પૂછાઈ જાય. યસ, તો 8 અધ્યાય છે. 7 અધ્યાય આપણે પૂરા કર્યા. આજે 8મો અધ્યાય આપણે સ્ટાર્ટ કરીશું. આઈ હોપ કે તમે બધા ઓન ધ ટ્રેક, મતલબ બધું બરાબર, બધું જઈ રહ્યું છે, ઓન ધ ટ્રેક છે, સમજાઈ રહ્યું છે. તમે ક્વિઝ પણ આપી રહ્યા છો. ક્વિઝને લઈને કોઈ પ્રોબ્લેમ હોય, પ્રશ્ન હોય તો આપણા એક્સપર્ટ છે, ટેકનિકલ એક્સપર્ટ અમરીશ પટેલ પ્રભુ. અમરીશ પટેલ પ્રભુ કેવી સેવા આપે છે ખબર છે? એમને પૂછો ને કે પ્રભુ તમારો નંબર કોઈ સાથે શેર કરવો છે તો કરી દઉં, તો પ્રભુ એમ કે 24/7 સર્વિસ છે. કેવી? 24/7, 24 કલાક. અને રિયલી એવી જ છે પ્રભુજી.
હા, અને પાછું એમ એવું નહીં કે Really કેવા છે. ખાતા રિયલી, હા, બધાનો એક્સપિરિયન્સ છે. એ ગમે ત્યાં હોય, એ ડોક્ટર પાસે ગયા હોય, ત્યાં એમના કામમાં હોય, એ ટ્રાવેલિંગમાં હોય, ઇવન બાઇક ચલાવતા હોય ને તો હેલ્મેટ પહેરેલું હોય, પણ એમાં પેલા ઇયરફોન નાખી, એરપોર્ટ્સ નાખી અને હી ઇઝ અવેલેબલ. એક સાથે ઘણી બધી આપણી બેચીસ ચાલે છે ગુજરાતીમાં જ. લગભગ તમે જોવા જાવ ને તો 4 એડલ્ટની બેચ, એક યુથની બેચ, એક કિડ્સની બેચ, 6 તો આ રેગ્યુલર લેવલ 1 ની બેચ થઈ. પછી લેવલ 2 ની બેચીસ હોય, લેવલ 3 હોય, પછી ભક્તિ શાસ્ત્રી છે, બીજા ઘણા બધા ક્લાસીસ, ભગવદ ગીતા રીડિંગના ક્લાસીસ ચાલુ થયા છે. સવારે મોર્નિંગમાં શ્રીમદ ભાગવતમના ક્લાસ હોય. તો દરેક ક્લાસમાં અમરીશ પટેલ પ્રભુ હોય છે, બેકગ્રાઉન્ડમાં હોય, ઓનલાઈન હોય, ઓફલાઈન હોય. તો યસ, તો આપણા ટેકનિકલ એક્સપર્ટ છે, એટલે તમારા કોઈ પણ પ્રશ્નો હોય ક્વિઝને લગતા તો ખાસ તમારે એમનો સંપર્ક કરો, જેથી કરીને તમને એક સર્ટિફિકેટ મળે. અને એ સર્ટિફિકેટ જરૂરી છે લેવલ 2 માં જ્યારે તમારે જવું હશે. લેવલ 2 માં પણ આપણો ખૂબ સરસ કોર્સ છે. 18 દિવસની બદલે 18 અઠવાડિયાનો કોર્સ. તો એ 18 અઠવાડિયામાં 18 અધ્યાય આપણે લેતા હોઈએ છીએ, એટલે કે એક અધ્યાય તમારું એક વીક ચાલે, અને વીકમાં આપણે 2 દિવસ મળતા હોઈએ છીએ. ખૂબ સરસ. એમાં પણ બધા અલગ અલગ આપણી પાસે શિક્ષકો છે. અત્યારે આઈ થિંક જિગ્નેશ કોશિયા પ્રભુ છે, એ લઈ રહ્યા છે. તો એ લેવલ 2 ના ક્લાસીસ છે. એ પણ તમે બધા ખાસ, હા, લેવલ 1 પૂરું થાય એટલે લેવલ 2 જરૂર કરજો, અને લેવલ 1 પણ તમે રિપીટ કરી શકો છો. તો સર્ટિફિકેટ ઇઝ નેસેસરી. જો તમારે આગળ વધવું હશે તો લેવલ 2, 3, 4, 5 માં જવા માટે તમારા આ ક્વિઝ ને સર્ટિફિકેટ ને બધું જોઈશે. તો આઈ હોપ કે તમે બધા ક્વિઝ આપી રહ્યા હશો, અને કંઈ પ્રશ્ન હોય તો તમે સંપર્ક કરી શકો છો અમારો. યસ, ઓકે. ચેટ બોક્સમાં જવાબ આવી રહ્યા છે, પણ બહુ ઓછા આવી રહ્યા છે. ભોગ ધરાવવા વાળા મને લાગે છે 3-4 લોકો જ છે. હા, એવું મને ચેટ બોક્સ ઉપરથી તો એવું લાગે છે, હાર્ડલી 10%. ભોગ નથી ધરાવતા એ લોકો શું ખાય છે? શું કહ્યું હતું ભગવદ ગીતામાં 3જા અધ્યાયમાં? આઈ થિંક ભગવાને કહ્યું હતું, જે લોકો ભગવાન ખાય છે. પાપ ખાય છે. ઓ બાપરે. હા, તો આ બાકીના જે 90% લોકો, આઈ હોપ કે તમે પાપ નથી ખાતા. હા, ચેતી જજો. હા, ચાન્સ છે, હજી 10 દિવસ બાકી છે. 10 દિવસ કોર્સ પૂરો થવા સુધી છૂટ આપી છે ભગવાને. ન ખબર હોય એનું તો કોઈ સવાલ જ નથી. અને જેને ખબર જ નથી કે ભાઈ જે ભગવાનને ભોગ નથી ધરાવતા અને ખાય છે અને એ પાપ ખાય છે, એને ખ્યાલ જ નથી, તો એનું તો કોઈ સવાલ જ નથી. દેખવું નહીં ને દાજવું નહીં. પણ જેને ખબર પડી ગઈ અને હજી ચાલુ નથી કર્યું, એના માટે ભગવાને 18 દિવસનો ટાઈમ આપ્યો છે કે કોર્સ પૂરો ન થાય ત્યાં સુધી છૂટ છે, હજી ચાલુ ન કર્યું હોય તો. પણ પૂરો થતા થતા તમારે સ્ટાર્ટ કરી દેવું પડશે, નહીતર પછી પાપ ખાશો તો મજા નહીં આવે. મને એમ લાગશે કે આપણી જે મહેનત છે બધી એ વ્યર્થ ગઈ. તો પ્લીઝ તમને બધાને વિનંતી છે, આપણે જે કંઈ પણ, ને જરૂરી નથી ભગવાનને અરે આ ભોગ ધરાવવાનું બધું બહુ યાર અઘરું છે, અમારે તમને ખબર નથી મારે કેવી નોકરી છે. હા, સવારે મને પોતાને ચા પીવાનો ટાઈમ નથી હોતો, તમે વાત કરો છો ભગવાનને ભોગ ધરાય. હા, ઉઠીને દોડતા દોડ સીધું ભાગા ભાગી આમ તેમ. પણ એવું અઘરું નથી. ભગવાન માટે કોઈ એવી સ્પેશિયલ, ભગવાન એમ નથી કહેતા કે મને 7 કોર્સ તમે લંચ કે ડિનર ઓફર કરો. 9મા અધ્યાયમાં આવતીકાલે આપણે જોશું, 9મો અધ્યાય 26મો શ્લોક, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. આ 4 વસ્તુ તમે ભગવાનને અર્પણ કરી શકો. 4 માંથી કોઈ પણ એક. પત્રમ, તુલસી પત્ર. લગભગ બધા જે આપણા ધર્મના, હિન્દુ ધર્મને માનતા હોય, ફોલો કરતા હોય, તુલસી ક્યારો આપણા ઘરે હોય જ, હે ને? એક તુલસીનું પાંદડું છે. ન હોય તો લઈ લેજો તુલસી. એ પણ ન હોય તો પુષ્પમ, એક કોઈ પણ ફ્લાવર સરસ મજાનું. ભગવાનને પારિજાતના ફૂલ બહુ ગમે, સફેદ કલરના. એ મળી જાય તો બહુ મજા આવે ભગવાનને. ફૂલ છે. પછી ફળ તો સિઝનલ ફળ આપણા બધાના ઘરે હોય છે, કેળા, ચીકુ, દાડમ, અનાનસ, પાઇનેપલ, એપલ, બધું. તો ફળ. અને એ કંઈ ના હોય તો પાણી તો હોય ને. હલો, છે ને પાણી? આવે છે ને બધાના ઘરે? હા, તો પાણી પીતી વખતે આપણે શું બોલવાનું? ગઈકાલે જોયા હતા 7મા અધ્યાયમાં 7.7 માં આઈ થિંક. શું બોલવાનું પાણી પીતી વખતે આપણે? રસોહમ અપ્સુ કૌંતેય. હા, જ્યારે પણ આપણે પાણી પીએ ને, તરસ લાગે, પાણી પીએ, તો અંદરથી બોલવાનું. શું બોલવાનું? રસોહમ અપ્સુ કૌંતેય. એટલે કે પાણીની અંદર જે સ્વાદ છે એ કોણ છે? એ ભગવાન છે. તો પત્રમ, પુષ્પમ, ફલમ તોયમ, આ 4 માંથી કોઈ પણ વસ્તુ આપણે ભગવાનને ઓફર કરી શકીએ છીએ. અને પછી એને શું કરવાનું ખબર છે? એને બધા સાથે મિક્સ કરી દેવાનું. બધા સાથે મિક્સ એટલે ફોર એક્ઝામ્પલ, પાણી તમે ભગવાનને એક નાનકડા પાત્રમાં તમે ભોગ ધરાવ્યો, પાણી જ મૂક્યું, ભગવાન પાસે મૂક્યું, ઘંટડી વગાડી, એના મંત્રો પણ છે, એ પણ અમરીશ પટેલ પ્રભુ તમારી સાથે શેર કરશે. એ મૂકી અને પછી એ પાણી પ્રસાદ તરીકે તમે લો ને, તો તમારા આખા જે માટલામાં હોય ને, એ પાણી જે કંઈ પણ થોડું નાનું પાત્ર હોય મિક્સ કરી દેવાનું. એટલે આખું માટલું તમારું જે પ્રસાદ થઈ ગયું, હે ને? એવી જ રીતે માની લો કે તમે રોટલી, દાળ, ભાત, શાક જે કંઈ પણ ધરાવ્યું હોય, તો એક દાળ નાનકડી વાટકીમાં ભગવાનના વાસણ છે ને અલગ રાખવાના, થોડા નાનકડા અલગ અલગ. એ ભગવાનને જે વાસણમાં તમે વાટકીમાં જે ધરાવ્યું હોય દાળ, એ દાળ તમારે મેઇન જે તપેલું હોય ને એમાં મિક્સ કરી નાખવાની, એટલે પ્રસાદ થઈ ગઈ. પછી તમે બધાને એમાંથી સર્વ કરી શકો. તો યસ, શરદ વ્યાસ પ્રભુ લખે છે, આ જે ડ્રાયફ્રૂટ્સનો ભોગ ધરાવ્યો,
એના પછી લલિત કુમાર વેદ પ્રભુ આજે ભોગમાં સવારે મિલ્ક, સાકર, ડ્રાયફ્રૂટ, તુલસી પત્ર સાથે, બપોરે રોટલી, શાક, ભાત, મેંગો, તુલસી પત્ર સાથે. બીજલ જાનીજી લખે છે આજે ભોગમાં શાક, રોટલી, હાંડવો અને કેરીનો રસ. હા, આ પાક્કા ગુજરાતી છે બીજલજી. હાંડવો તો ગુજરાતી ઘરમાં જ બને. ભગવાન તો ખુશ ખુશ. પ્રભુજી. હરે કૃષ્ણ. યસ માતાજી. પછી છે ઉર્મિલાજી લખે છે હરે કૃષ્ણ આજે ભોગમાં જળ, દૂધ, વણેલા ગાંઠિયા, હોમમેડ. હા, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બહારના ગાંઠિયા પછી ભગવાનને નહીં અર્પણ કરવાના. ભગવાનને જે અર્પણ કરીએ કેવું કરવાનું? ઘરે બનાવેલું, આપણે પોતે પ્રેમથી બનાવેલું. હા, પેલું 200 રૂપિયાનું અડધો કિલો કે એવું બધું કોમર્શિયલી વેપારી ધોરણે બનાવવામાં આવેલી વસ્તુ ભગવાનને ઓફર કરવી નહીં. તો યસ ઉર્મિલાજીએ વણેલા ગાંઠિયા, હોમમેડ, બપોરે કારેલાનું શાક, રોટલી, સલાડ અને સાંજે મુઠિયા, ઢોકળા, તુલસી દલ સાથે. આહા, કૃષ્ણ કનૈયા લાલને તો મોજ પડી ગયા સવારથી. ગાંઠિયા અને કારેલા પણ આપ્યા છે. ચલો સરસ, ભગવાનને તો બધું ભાવે. અને મુઠિયા અને ઢોકળા. પછી જલપાજી લખે છે સવારે મિલ્ક, પાણી, અત્યારે સબ્જી, રોટી, ખીચડી, તુલસી દલ સાથે. ભોગમાં સંજયજી લખે છે ચીકુ અને જલ, તુલસી દળ, સાંજે મેંગો, જલ, તુલસી દળ. વેરી ગુડ, ખૂબ સરસ. તો આવી રીતે બાકીના બધા લોકો પણ જો ધરાવતા હો તો લખજો, ન ધરાવતા હો તો એટલીસ્ટ 10 દિવસનો ડેડલાઇન ટાઈમ આપ્યો છે ભગવાને. પેલું હોય ને આધાર અને પાન કાર્ડ લિંક કરવાની ડેડલાઇન છે, આ તારીખ સુધીમાં કરી નાખશો તો પેનલ્ટી નહીં ભરવી પડે. હા, તો એવી રીતે ભોગ ધરાવવાની જેમને શરૂઆત નથી કરી એમણે 18 મે સુધી ભગવાનને છૂટ આપી છે, કોર્સ પૂરો ન થાય ત્યાં સુધી. હા, ડેડલાઇન ત્યાં સુધી કરી નાખશો તો ચાલશે, નહીતર પછી પેનલ્ટી. ઓકે, યસ, ખૂબ સરસ. આજે આપણો 8મો અધ્યાય છે, સ્ટાર્ટ કરીશું આપણે. જિગ્નેશ દરબાર પ્રભુ આવ્યા છે. પ્રભુ હું તમને કો હોસ્ટ બનાવી દઉં. યસ, ઓકે. લેટ મી સ્ટાર્ટ સ્ક્રીન શેરિંગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહ દેવ કી જય, તુલસી મહારાણી કી જય, નિતાય ગોર કી જય. શ્રીમદ ભગવદ ગીતા બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ, જે આપણે આ કોર્સ આખો આપણે જે સ્ટડી કરી રહ્યા છીએ એ શેના આધારે બનાવવામાં આવ્યો છે? તો His divine grace, કૃષ્ણ કૃપા મૂર્તિ, ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અષ્ટોદર્શત શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ, એમના જે ઉપદેશો છે એમના આધારે આ કોર્સ બનાવવામાં આવ્યો છે. તમને લાગે આ તમે રોજ આ બતાવો તો છો, પણ આમાં આ અમેરિકા શું છે? આ શું દેખાય છે સ્ક્રીન ઉપર? શું દેખાય છે? ચલો કોણ કહેશે મને? આજે આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. આ જે સ્ક્રીન છે એ સ્ક્રીનમાં તમને શું દેખાય છે? કોણ કહેશે? યસ, ઉર્મિલાજી, કિરણદાસ પ્રભુ. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. સ્ટેચ્યુ ઓફ લિબર્ટી દેખાય છે. આ અહીંયા શું મૂક્યું? આમાં તમે ઇસ્કોન ને આમાં કઈ ખબર ને? ભગવદ ગીતા ને એમાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટી ક્યાંથી આવી? કારણ કે શરૂઆત પ્રભુપાદજીએ અમેરિકાથી જ કરી હતી, એટલા માટે. ઓકે, બીજું શું દેખાય છે? ચલો, થેન્ક યુ પ્રભુ. યસ, નાઇસ આન્સર ઉર્મિલાજી, કિરણદાસ પ્રભુ. બીજું શું દેખાય છે? કોણ કહેશે? હજી આ તમને આ ઇમેજમાં સ્ક્રીન ઉપર શું શું દેખાય છે? ચલો. પ્રભુપાદ પોતે. પ્રભુપાદ પોતે દેખાય છે. હા, કોણ? જતીન ઠક્કર પ્રભુ બોલ્યા. યસ, ઓકે, પ્રભુપાદ દેખાય. બીજું શું દેખાય છે? ચલો, કોણ કહેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, જતીન ઠક્કર પ્રભુ ફ્રોમ કચ્છ ભુજ. હાજી હાજી પ્રભુ. યસ, ચલો, બીજું શું દેખાય છે? કોણ કહેશે? જતીન પ્રભુ સિવાય હજી શું દેખાય? સ્ક્રીનમાં શું દેખાય છે તમને? બિલ્ડિંગ ને એવું બધું, બ્રિજ ને. હા, એક તો બ્રિજ દેખાય છે ને, ન્યુયોર્ક નો જે સિટી નો બ્રિજ છે એ દેખાય. બિલ્ડિંગ બધા સ્કાય સ્ક્રેપર દેખાય છે. બરાબર છે, વેરી ગુડ. એ સિવાય શું દેખાય છે? હજી કઈ બીજું દેખાય છે? પ્રભુપાદજીના સિગ્નેચર દેખાય છે. ઓકે, બરાબર, સાચી વાત. એના સિવાય બોટ જેમાં મંદિર દેખાય છે. મંદિર સૂર્યનારાયણ નું એ દેખાય છે. આભાસ છે. સૂર્યનું પેલું કિરણ એક બેકગ્રાઉન્ડમાં દેખાય. બરાબર. બીજું મંદિર બોટ દેખાય કોણ છે. બોલ્યું? કોઈ બોટ બોલ્યું? કોઈ જલદાતા એવું લખેલું છે નાવમાં. હા, કોણ બોલ્યું? તમારું નામ શું છે? હરે કૃષ્ણ. જયસિંહ ઝાલાજી. હરે કૃષ્ણ પ્રભુજી, એ મારા પપ્પાનું નામ છે. હું જિજ્ઞાસા ઝાલા બોલું છું, સોમનાથ થી.
જિજ્ઞાસા ઝાલા, અચ્છા તમે પેલા વિજયા ઝાલા માતાજી ના? હા હા એ મારા દીદી છે. હા, હા. very good. ખૂબ સરસ. હરે શું દેખાય છે? કૃષ્ણ. યસ યસ, શું દેખાય? તમે ફરીથી એકવાર બોલો. જલદાતા એવું લખેલું છે નાવ ઉપર. હા, એક છે ને સ્ટીમર છે, આગબોટ, હા અને એના ઉપર લખ્યું છે હા. જલદૂત. હા જલદૂત. એ જલદૂત છે ને એ સ્ટીમર છે જેમાં શીલા પ્રભુપાદે ઇન્ડિયાથી યુએસએ ની યાત્રા કરી હતી. ભારતથી અમેરિકા જે એમની યાત્રા હતી, અને આખું વધારે તો ડિટેલમાં આપણે 18 દિવસના કોર્સમાં ન લઈ શકીએ, એટલો ટાઈમ નથી, પણ એક સરસ મજાનું પુસ્તક છે એ જો તમારી પાસે હોય ને તો એમાં તમે આખું ડિટેલમાં વાંચી શકો છો. ભારતના આધ્યાત્મિક રાજદૂત પ્રભુપાદ, આવું એક પુસ્તક છે ઇસ્કોનનું, અને ખૂબ સરસ એની આખી પ્રસ્તાવના કોણે લખી છે તમને કદાચ ખ્યાલ હોય તો ગુજરાતના એક બહુ મોટા વિદ્વાન થઈ ગયા, એમણે એની પ્રસ્તાવના જે છે એની હોય ને લખી છે. અને પ્રભુપાદનું શું મહત્વ છે, ઇસ્કોન શું છે, અને ઇસ્કોને શું કર્યું ને એના વિશે એક નોન ઇસ્કોન ડિવોટી લખ કેશવરામ કા શાસ્ત્રી, એકા શાસ્ત્રી તરીકે ફેમસ છે, બહુ મોટા વિદ્વાન થઈ ગયા ભારતીય સંસ્કૃતિ. ઇસ્કોન સાથે કનેક્ટેડ નથી પણ આપણું જે સનાતન ધર્મ છે એની સાથે સંકળાયેલા છે, સાહિત્ય સાથે સંકળાયેલા છે. એમણે ખૂબ સરસ પ્રસ્તાવના લખી છે. હકીકતમાં જયારે પ્રભુપાદ ત્યાં ગયા ને તો ઇન્ડિયામાં તો એમણે આખું પોતાની લાઈફ ઓલમોસ્ટ 6-7 દાયકા પોતાની લાઈફને આપી દીધા, ઘણી કોશિશ કરી, પણ જે એમને આંદોલન જે રીતે કરવું હતું ને સક્સેસફુલ નહોતું જઈ રહ્યું કોઈ ને કોઈ રીતે. પછી એમણે અલ્ટિમેટલી વિચાર્યું કે મારા ગુરુ જે છે ગુરુ મહારાજ, એમના ગુરુ મહારાજ કોણ હતા? ગુરુ મહારાજનું નામ શું હતું? પ્રભુપાદના ગુરુનું નામ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. હરિ બોલ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમને આદેશ આપ્યો હતો કે તમારે શું કરવાનું છે કે પાશ્ચાત્ય દેશ, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જઈ અને ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ, એમના જે બધા દિવ્ય સંદેશ છે એનો પ્રચાર કરવાનો છે. એટલે પ્રભુપાદ પાસે ટિકિટના પણ પૈસા નતા. કેટલા મહિના, કેટલા વર્ષો હેરાન થયા, ત્યારે માંડ કોઈકના કહેવાથી અડધી કિંમતે પેલા જે સ્ટીમર વાળા જે જતા હતા ને એમણે આગબોટમાં કાર્ગો જહાજ હતું, જે પેલું માલવાહક જહાજ હોય ને એની અંદર એમને જગ્યા કરી આપી. અને એ બોટમાં જયારે જતા હતા ત્યારે રસ્તામાં પ્રભુપાદને એટેક આવ્યો, હાર્ટ એટેક, કાર્ડિયાક એરેસ્ટ, અને એક વાર નહીં 2 વાર આવ્યો. તેમ છતાંય જેમ તેમ કરી અને ત્યાં પહોંચ્યા, અને લગભગ 17 થી 19 સપ્ટેમ્બરની વચ્ચે એમનું યુએસમાં આગમન થયું. 17 સપ્ટેમ્બર 1965 ના બોસ્ટનમાં જહાજ પ્રવેશ્યું, એક દિવસ બોસ્ટન રોકાણું, અને 19 સપ્ટેમ્બર 1965 આ દિવસે પ્રભુપાદે છે ન્યુયોર્ક બંદર ઉપર પગ મૂક્યો, અને ત્યાંથી શરૂઆત થઈ આટલી મોટી એક ક્રાંતિની કે જેનાથી આજે પ્રભુપાદના જીવનકાળની અંદર વર્લ્ડ વાઇડ 108 થી વધારે ઇસ્કોનના મંદિર બન્યા, અને આજે તો 1000 થી પણ વધારે ઇસ્કોનના સેન્ટર્સ, ગુરુકુળ, મંદિર વિશ્વના અનેક દેશ, 100 થી વધારે કન્ટ્રીઝમાં ફેલાયેલા છે. તો ખૂબ જ એમની એક સ્ટ્રગલ વાળી યાત્રા હતી, અને ઘણા લોકોને એમ લાગે આ તો કેવું સરસ છે બધું, ફોરેનના બધા લોકો, પણ એ ફોરેન સુધી પહોંચવા પાછળની એમની જે જર્ની હતી બહુ જ અઘરી હતી. એના વિશે પણ આપણે ક્યારેક આપણે વાત કરીશું આગળ, તમે જયારે લેવલ 2, 3, 4 ક્લાસમાં આવશો ત્યારે. તો આવા બધા જે ભગવાનના જે પરમ ભક્તો જે છે, ભગવાનના પાર્ષદો જે છે, એમને આપણે યાદ કરી, એમની પાસેથી આપણે મંગળતાની કામના કરી અને આપણો જે કોર્સ છે એને આગળ વધારીએ. ઓમ અજ્ઞાનં તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો, અને મારા આધ્યાત્મિક ગુરુએ મને જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉગાડી. હું તેમને સાદર નમસ્કાર કરું. શ્રી ચૈતન્ય મનોભીષ્ટ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વ પદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી ઉત્પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. ઓમ નમો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ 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 હરે હરે. યસ, 8મો અધ્યાય જે છે એનું નામ છે
અક્ષર બ્રહ્મ યોગ અથવા તો જેને કહેવાય છે ભગવત પ્રાપ્તિ. ભગવાન છે એ કેવા છે? અક્ષર છે. અને એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ જે છે એમને કહેવાય છે અક્ષર બ્રહ્મ. અને એમનું જે ધામ છે એને કહેવાય છે અક્ષરધામ. કૃષ્ણ ભગવાનનું જે ધામ જે છે એના વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. એ ધામ કેવું છે અને એ ધામ ક્યાં આવેલું છે, એ ધામમાં કઈ રીતે પહોંચી શકાય, એનું એડ્રેસ, ત્યાં પહોંચવાનો રસ્તો અને ત્યાં પહોંચવાની ટિકિટ એ પણ આજે આપણે લેશું. તો એ અક્ષર બ્રહ્મ યોગ એટલે કે ભગવત પ્રાપ્તિ જે અધ્યાય 8 છે એને ડિવાઈડ કરવામાં આવ્યો છે સમજવા માટે 6 ભાગમાં. અર્જુનના પ્રશ્નો અગેન, કોઈ પણ અધ્યાય શરૂ થાય એટલે અર્જુનજીના પ્રશ્નો આવે, ભગવાન એમને જવાબ આપે. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કરવું, યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ, ભૌતિક વિશ્વ જે છે એના અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચેનો ડિફરન્સ, અને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા. તો આવી રીતે એને અલગ અલગ પાર્ટમાં આપણે ડિવાઈડ કર્યો છે. આર્ટ ઓફ ડાઇંગ પણ કહેવાય ને પ્રભુજી એને? સાચી વાત. પરેશ પ્રભુ, આ જે અધ્યાય છે એને કહેવાય છે આર્ટ ઓફ ડાઇંગ પણ કહેવાય છે. તમે આર્ટ ઓફ ડાઇંગ આ વળી શું ભાઈ? મરવાની તો કઈ કળા હોય, મરવાની જ કળા હોય. જીવવાની કળા તો હવે માર્કેટમાં 2,000 રૂપિયામાં વેચાય છે. આર્ટ ઓફ લિવિંગ, આર્ટ ઓફ ડુઈંગ ધીસ, આર્ટ ઓફ ડુઈંગ ધેટ. ઇટ ઇઝ વેરી મચ ઇઝીલી અવેલેબલ એવરીવેર. બટ ઇફ વી નો આર્ટ ઓફ ડાઇંગ, કે મરવાની, મૃત્યુ પામવાની કળા કેવી હોય, એ જો આપણને ખબર પડી જાય ને તો આપણું એક એક પળ જે આપણા જીવનની છે એ પ્રભુમય બની જાય. થેન્ક યુ પ્રભુ, પરેશ શાહ પ્રભુ. યસ. અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિધૈવમ કિમ ઉચ્યતે. કિમ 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 કેટલા બધા કિમ આવ્યા. શું પૂછે છે? કિમ એટલે શું? કિમ એટલે શું? ચલો કોણ કહેશે? કિમ એટલે શું? કિમ એટલે શું? જવાબ તમે જ આપો છો. કિમ એટલે શું? કિમ એટલે શું? સાચી વાત છે. ઘણા પેલા મૂંઝાઈ ગયા, કિમ એટલે શું વળી? કિમ એટલે શું? વોટ આપણે કહીએ ને, વોટ એટલે શું, એટલે કિમ. તો અર્જુને પૂછ્યું, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? કિમ તદ બ્રહ્મ, કિમ અધ્યાત્મ, આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે? અને દેવો શું છે? કૃપા કરી બધું મને સમજાવો. અને પછી પૂછે છે અધિયજ્ઞ, અધિયજ્ઞ કથમ કોત્ર દેહેસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મમી. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? અર્જુનજીના પ્રશ્નો છે. અને સાથે શું છે? અચ્છા, 7.29 જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતી તે બ્રહ્મ તદ્વિદુ કૃતસ્નમ આધ્યાત્મમ કર્મ ચ અખિલમ. આ 7મા અધ્યાયમાં આપણે જોયું હતું ગઈકાલે, હે ને? એની સાથે આનું કનેક્શન છે. સાધિ ભૂતાદિ દૈવમ મામ સાધિ યજ્ઞમ ચ યે વિદુ પ્રયાણ કાલે પી ચ મામ તે વિદુર યુક્ત ચેતસ. તો આ થોડુંક એક ટેબલ છે, આને આપણે સમજી લઈએ તો આજનું જે 8મો અધ્યાય જે છે એની સમરી પણ આમાં આવી જાય છે. સૌથી પહેલા તો બ્રહ્મ શું છે? બ્રહ્મ વિશે આપણે આગળ પણ જોઈ ગયા હતા. બ્રહ્મ એટલે શું? અધ્યાય 2 માં આઈ થિંક આપણે જોયું હતું. ચલો અનમ્યુટ કરીને બોલી શકો છો, જેમને આવડતું હોય હેન્ડ રેઝ કરીને, અનમ્યુટ કરીને. બ્રહ્મ આ શબ્દનો ઉલ્લેખ ક્યાં આગળ આવ્યો હતો? બ્રહ્મ એટલે તેજ. તેજ. બ્રહ્મ એટલે તેજ. ઓકે, સૂર્યનારાયણની સપાટીનું તેજ. સૂર્યનારાયણની સપાટીનું તેજ. બીજું કોઈ? બ્રહ્મ એટલે શું? આ ભગવાનનું દિવ્ય તેજ કહેવાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો જ ભગવાનના દૈદીપ્યમાન શરીર. બરાબર. હજી બ્રહ્મ એટલે શું? ચલો, બ્રહ્મના ઘણા બધા અલગ અલગ આપણે જોયા હતા. તમારા બધાના જવાબ સાચા છે. બ્રહ્મ એટલે શું? બીજા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા. ભગવત પ્રાપ્તિના કેટલા તબક્કા છે? 3. નિરાકારવાદીઓ બ્રહ્મ એટલે એમ માને છે કે ભગવાન છે નિરાકાર છે ને એનું કોઈ સ્વરૂપ નથી. ઓકે. બ્રહ્મ પરમાત્મા. બરાબર. અને ત્રીજું? ભગવાન. ભગવત પ્રાપ્તિના 3 તબક્કા. સૌથી પહેલું બ્રહ્મ, પછી પરમાત્મા, અને ત્રીજું ભગવાન. બ્રહ્મ એટલે એક તેજ, જે તમે કહ્યું કે એક પ્રકાશ દેખાય. એનો કોઈ આકાર નથી દેખાતો, પણ એક આમ અંધારામાં એક પ્રકાશ હોય, દિવ્ય દૈદીપ્યમાન. તો એ પણ સાચી વાત છે. જેમ આપણા ઘરની અંદર સૂર્યનો તડકો આવતો હોય તો એ જે સૂર્યનો પ્રકાશ આપણા ઘરની અંદર આવે છે તો એને આપણે કહી શકીએ કે આ પ્રકાશ જે છે બ્રહ્મ છે.
પછી સેકન્ડ સ્ટેપ જે છે એ છે પરમાત્મા. પરમાત્મા એટલે કે જે દરેક જીવના હૃદયમાં બિરાજમાન છે, એ ભગવાનનું સ્વરૂપ. કયા સ્વરૂપે છે? પરમાત્માનું સ્વરૂપ છે કયું છે? શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. હજી થોડુંક સ્પેસિફિક એમાં કયું સ્વરૂપ? ચતુર્ભુજ. ચતુર્ભુજ સ્વરૂપ. ભગવાન જે છે દરેક વ્યક્તિના, જે દરેક જીવના હૃદયમાં બિરાજમાન છે, પરમાત્મા સ્વરૂપે ચતુર્ભુજ સ્વરૂપ છે. ચતુર્ભુજ સ્વરૂપ એટલે શંખ, ચક્ર, ગદા, પદ્મ. બરાબર. એ જે છે ભગવાનનું જે સેકન્ડ સ્ટેપ જે છે એને આપણે સરખાવી શકીએ સૂર્ય ગ્રહ જે છે એની સપાટી સાથે. અને જે ત્રીજું સ્ટેપ છે એ છે ભગવાન, એટલે ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ. તો હવે અહીં આપણે જોઈશું કે બ્રહ્મ જે છે શું છે? એ છે આત્મા પણ છે. અને એ શું છે? જીવ, અવિનાશી. બધા જીવ, જેટલા પણ જીવ છે બધા જ આવી ગયા, મનુષ્ય સિવાય પશુ, પક્ષી, ઇવન વનસ્પતિ પણ એમાં ઇન્ક્લુડેડ. પછી છે અધ્યાત્મ. અધ્યાત્મ શું છે? તો એ શરીરનો નિયંત્રક છે અને જીવનો સ્વભાવ છે. જીવનો સ્વભાવ શું છે? ચૈતન્ય ચરિતામૃતમાં ચૈતન્ય મહાપ્રભુ કે છે, શું કે છે? જીવે સ્વભાવ હોય કૃષ્ણદાસ. કૃષ્ણ નિત્યદાસ. નિત્ય કૃષ્ણદાસ. તો જીવનો સ્વભાવ છે કેવો છે? એ છે સેવાનો સ્વભાવ છે. આપણે બધા કોણ છીએ? આપણે સર્વન્ટ છીએ. સર્વન્ટ? હું કોઈનો સર્વન્ટ નથી, હું તો મારી કંપનીનો ઓનર છું. 15 લોકો મારા હાથ નીચે કામ કરે છે. આપણે કોઈના સેવક બેવક નથી. તો બરાબર ભગવદ્ ગીતા એટેન્ડ કરીએ છીએ, બરાબર છે. સેવક બેવક નથી આપણે. એવો અહંકાર હોય આપણને. પણ તમે મને કહો કે જો ભગવાનના સર્વન્ટ નથી આપણે, તો એના સિવાય તો આપણે કેટલા બધાના સર્વન્ટ છીએ. આપણે જોબ કરતા હોઈએ તો હોય ને, બોસ હોય ને, કોઈ બોસ નો એવું તો હોય જ નહીં. તમે ગમે તે લેવલ ઉપર હો, તમારા નીચે 500 લોકો કામ કરતા હોય તો તમારી ઉપર કોઈક બોસ તો હોય જ. એની સર્વિસ કરવી જ પડે. તમે સ્કૂલમાં સ્ટડી કરતા હો તો તમારી ઉપર કોઈક હોય. તમે બિઝનેસ કરતા હો તો બિઝનેસમાં પણ તમારા ઉપર કોઈ હોય. જોબમાં હોય, ઘરમાં હોય, ફેમિલીમાં હોય. ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે આપણે કોઈની ને કોઈની સેવા તો કરવી જ પડતી હોય. ઇવન મોટા મોટા મિનિસ્ટરો ને એની ઉપર પણ એક ચીફ મિનિસ્ટર હોય, એની ઉપર પ્રાઇમ મિનિસ્ટર હોય, એની બધી જગ્યાએ મતલબ કોઈ ને કોઈ વ્યક્તિ ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ રીતે સેવા સાથે સંકળાયેલો છે. સેવક હોય જ છે કોઈનો. તો ગમે તેના આપણે સેવક બનવા તૈયાર હોઈએ છીએ. તો અહીં તો આપણો જીવનો સ્વભાવ શું છે? કૃષ્ણ નિત્યદાસ. આપણે ભગવાનના સેવક છીએ. પછી સકામ કર્મ, તો ભૌતિક શરીર તરફ દોરી જતી બધી ક્રિયાઓ જે છે, ફળદાયી પ્રવૃત્તિઓ. અધિભૂત એટલે ભૌતિક પ્રકૃતિ, ભૌતિક જગત. ભૌતિક શક્તિ ભગવાનની કઈ છે? 8 ભગવાનની શક્તિ આપણે જોઈતી. કઈ 8 શક્તિ છે ભગવાનની? ભૌતિક શક્તિઓ પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર. હરી બોલ. ખૂબ સરસ. થેન્ક યુ લલિત કુમાર વેદ પ્રભુ એન્ડ પરેશ પ્રભુ. 5 તત્વોથી આપણું જે શરીર બનેલું છે, સ્થૂળ શરીર, અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, આકાશ, અને સૂક્ષ્મ શરીર જે બનેલું છે એ મન, બુદ્ધિ અને અહંકાર. એ ભૌતિક જગત છે, ભૌતિક બધી પ્રકૃતિ છે. અધિદેવ એટલે કે સર્વોચ્ચ દેવ, વિરાટ રૂપ, જેમાં તમામ દેવોનો સમાવેશ થાય છે. અધિયજ્ઞ એટલે યજ્ઞના સ્વામી કોણ છે? અધિયજ્ઞ ક્યાં રહે છે? તો પરમાત્મા છે એ યજ્ઞના સ્વામી છે. અને પરમાત્મા ક્યાં રહે છે? પરમાત્મા બધા જીવોના હૃદયમાં બિરાજમાન છે. અને મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું? આ એક સવાલ છે. એનો જવાબ આપણે જોશું. શ્રી ભગવાન ઉવાચ અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવોધ્યાત્મ ઉચ્યતે ભૂત ભાવોદ્ભવ કરો વિસર્ગ કર્મ સંગીત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. અવિનાશી તથા દિવ્ય જીવ એને બ્રહ્મ કહે છે. અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. એટલે કે ભૌતિક વિશ્વમાં જે કંઈ પણ આપણે આખી જે પ્રોસેસ છે એમાં જે કંઈ પણ આપણે કામ કરીએ છીએ એ બધા કેવા છે? સકામ કર્મ છે. પછી આગળ ભગવાન કહે છે, શું કહે છે? જો રાઈટ હેન્ડ સાઈડમાં તમે સ્લાઇડમાં બધું તમને દેખાય છે. બધા આખી પ્રોસેસ છે, આપણું મનુષ્યનું આખું જે જીવન છે. પછી બધા કર્મો છે, જે કોઈ પણ કર્મ આપણે કરતા હોઈએ છીએ. આની પહેલાની પણ સ્લાઇડ્સમાં આપણે જોઈ ગયા છીએ આ બધું. અધિભૂતમ ક્ષરોભાવ પુરુષાશ્ચ અધિદેવતમ અધિયજ્ઞો અહમ મે વાત્ર દેહે દેહ ભૃતામ વર. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે જે સ્થિત છે એ હું છું. ભગવાન છે એ ક્યાં છે?
કે દરેક જે દેહધારી છે, પ્રત્યેક દેહધારી, જેટલા પણ દેહધારી એટલે કે દેહધારી એટલે બધા જ જીવ આવી ગયા, તો એ બધાના હૃદયમાં ભગવાન શું છે? પરમાત્મા સ્વરૂપે બિરાજમાન છે. પરમાત્માનું ચતુર્ભુજ સ્વરૂપ જે છે, શંખ ચક્ર ગદા પદ્મ, એ સ્વરૂપે ભગવાન બિરાજમાન છે. અને એ ભગવાન છે કોણ છે? તો એ યજ્ઞના સ્વામી કહેવાય છે. તો એ અધિયજ્ઞ થઈ ગયું. તો હવે એક સવાલ આવે છે, અંતકાળ, આ એક વાત હતી કે અંતકાળે જે કરે છે, તો 8.5 અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ નાસ્તે અત્ર સંશય. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી. બહુ ઈઝી લાગે આપણને, આ બરાબર છે, અંતકાળે યાદ કરી લેશું ભગવાન, પણ અંતકાળે એટલી આસાનીથી ભગવાન યાદ આવશે નહીં. જો જીવતે જીવ દરેક ક્ષણ. અચ્છા, બીજો સવાલ એ આવે, ચલો અંતકાળે યાદ કરી લેશું, તો આમાંથી કેટલાને ખબર છે કે એમની એક્સપાયરી ડેટ કઈ તારીખે છે? કોઈને ખ્યાલ છે પોતાની એક્સપાયરી ડેટ? Nobody. ના, કોઈને હોય તો કદાચ એડવાન્સ ટેકનોલોજીનો જમાનો છે, કદાચ કોઈ પાસે હોય, આપણી પાસે છે એડવાન્સ એક્સપાયરી ડેટ. કોઈને ખ્યાલ છે? કોઈને ખ્યાલ નથી. આપણી એક્સપાયરી ડેટ કઈ છે? આ એવી પ્રોડક્ટ છે જેની ઉપર એક્સપાયરી ડેટ નથી. મેન્યુફેક્ચરિંગ ડેટ તો ખબર છે બધાને, આપણી જન્મ તારીખ ખબર છે, પણ એક્સપાયરી પેરિશેબલ ક્યારે, ક્યારે ફટાકડો ફૂટી જાય કઈ કહેવાય નહીં. ઘણા બધા લોકો એવા ઓલામાં હતા કે આપણને તો કઈ ન થાય, આપણે તો બધું એકદમ. 5 વર્ષ પહેલા સુધી એવો ટ્રેન્ડ હતો કે હેલ્ધી રહેવું હોય ને તો જીમમાં જવાનું, એક્સરસાઇઝ કરવાની, રોજ આટલું વોકિંગ કરવાનું, એટલે તમે કઈ ન થાય. 5 વર્ષમાં એવો ટ્રેન્ડ આવી ગયો છે કે મોટા મોટા ચમરબંધી બધા છે, ફિટનેસ એન્થુઝિયાસ્ટ હોય, એકદમ 6 પેક 8 પેક્સ, બોડી બિલ્ડર, ડેલી જીમ કરતા હોય ને, એવા લોકોને 30 વર્ષે 35 વર્ષે હાર્ટ એટેક આવી જાય છે, કાર્ડિયાક એરેસ્ટ આવી જાય. તમે જોતા હશો, તમારી આસપાસ પણ એવી ઘટનાઓ બનતી હશે. અને છેલ્લે કઈ ન હોય તો ઓચિંતાનું પેન્ડેમિક આવી જાય, કોવિડ, કોરોના, આપણે બધાએ જોયું જ છે. કેવા કેવા લોકો જેનું આપણે ક્યારે ધાર્યું ન એવા લોકોની પણ એક્સપાયરી ડેટ અચાનક આવી ગઈ, મતલબ ઓલ ઓફ ધ સડન. તો મૃત્યુ કોઈને કઈ કહીને આવતું નથી. તો એ કઈ રીતે નક્કી થાય કે અંતકાળ આવશે ત્યારે ભગવાનને યાદ કરશું? અંતકાળ ઇમિડિયેટલી આવી જશે. તો એના માટેની પણ પ્રોસેસ છે. રાઈટ હેન્ડ સાઈડમાં જે સ્લાઇડ છે, ઇમેજ છે, એમાં કોણ કોણ છે? ચલો નવા પાર્ટિસિપેન્ટ માંથી કોઈ જવાબ આપો. બાકી પરેશ શાહ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, કિરણદાસ પ્રભુ ને બધું આવડે જ છે, મને ખ્યાલ છે, ને એમની પાસેથી હું જવાબ લઈશ જ જો બીજા કોઈને નહીં આવડે તો. પણ બાકીના બધા કોઈ નવા લોકો, એક તો વિડીયો ઓન કરો તો ખબર પડે કે કોણ નવા છે. બધા વિડીયો ઓફ કરીને મને લાગે છે ડિનર ટાઈમ લાગે છે બધાનો. અહીંયા ક્લાસ ચાલુ હોય ને બધાનું જમવાનું ચાલુ હોય એવું તો નથી ને? એટલીસ્ટ જમતા ન હો અને કોઈ આમ વિઝિબલ થઈ શકો એવી પેલામાં હો તો વિડીયો ઓન રાખો તો ખબર પડે કોણ કોણ છે. શું દેખાય છે સ્ક્રીનમાં એ કહેવાનું છે, કોણ કોણ છે આમાં પિક્ચરમાં? ચલો કોણ કહેશે હેન્ડ રેઝ કરીને અથવા અનમ્યુટ કરીને? ભીષ્મ પિતા, હરે કૃષ્ણ, ભીષ્મ પિતા, શ્રી કૃષ્ણ ભગવાન, પાંડવ, કૌરવ. બરાબર. જતીન પ્રભુ બીજા કોઈ ચાન્સ આપીએ નવામાંથી કોઈને? નારદજી. નારદ મુનિજી. નારદજી. હા, નારદ મુનિ કેમ ખબર પડી? હાથમાં વીણા. એમના હાથમાં વીણા છે એટલે નારદ મુનિ જ હોય. બરાબર છે. તો પાંડવો છે, કૌરવો છે, પછી કૃષ્ણ ભગવાન છે, ભીષ્મ પિતામહ છે. અને ભીષ્મ પિતામહ કેવા છે? બાણશૈયા ઉપર. બાણશૈયા ઉપર. અને એ આખી ઘટના તમને ખ્યાલ જ છે, તમને બધાને ખ્યાલ હશે. આ જે મહાભારતની જે ઘટના છે, ભીષ્મ પિતામહને શેનું વરદાન હતું? ઈચ્છા મૃત્યુ. ઈચ્છા મૃત્યુનું વરદાન હે ને. એમને ક્યારે પોતાના દેહનો ત્યાગ કરવો એ એમની પાસે. ને ભીષ્મ પિતામહ છે ને ભગવાનના બહુ મોટા પરમ ભક્ત છે. આપણને ક્યારેક આપણે પેલી મહાભારત જોઈ હોય ને B.R. ચોપડાની ટીવીમાં, એટલે આપણને એમ થાય યાર ભીષ્મ પિતામહ તો કંઈ કર્યું નહીં. પેલું દ્રૌપદીનું વસ્ત્રાણ થતું હતું ત્યારે ચૂપચાપ બેઠા હતા, કંઈ કર્યું નહીં. ભીષ્મ પિતામહ છે અને કૌરવો ભેગા જતા રહ્યા. કૌરવો ખોટા હોય તો કંઈ કહેતા નથી. આ બધું યુદ્ધનું કારણ તો છે ને ભીષ્મ પિતામહ જ છે, એવું નથી. એના માટે આપણે બધા શાસ્ત્રો સમજવા પડે પહેલા. એમનો પણ એક રોલ છે. કર્મથી બધા બદ્ધ છે અને ભગવાન છે બધાને એક માયામાં મૂકી દેતા હોય છે. તો દરેક વ્યક્તિને પોતાનો રોલ પ્લે કરવાનો હોય છે. પણ ભીષ્મ પિતામહ છે ને ભગવાનના બહુ જ પરમ ભક્ત હતા. શ્રીમદ ભાગવતમ આપણે સાંભળીએ ને, શ્રીમદ ભાગવતમમાં તો એક આખો અધ્યાય જે છે ને, શ્રીમદ ભાગવતમના રોજ સવારે 7 થી 8 આપણા ક્લાસીસ ચાલે છે ગુજરાતીમાં. ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ લેશે. તો એની અંદર છે ને આપણને ખ્યાલ આવે
ભીષ્મદેવની સ્તુતિ કરીને એક આખું ચેપ્ટર છે ભાગવતમની અંદર. તો ભીષ્મદેવ તો એવા ભગવાનના ભક્ત છે. એ કે છે કે આ સામે તો હું છે ને તમારી એટલે ઉભો છું, સામે હતા ને ભીષ્મ પિતામાં છે કૌરવોની સાઈડ હતા અને આ બાજુ પાંડવોની સાઈડ કૃષ્ણ ભગવાન હતા. ઠીક છે, જો હું તમારી સાથે હોઉં ને, આપણે બે એક જ પાર્ટીમાંથી યુદ્ધ લડતા હોય ને તો આપણે એકબીજાને જોઈ ન શકીએ, હે ને. પણ જો આપણે ઓપોઝિશનમાં હોઈએ, સામે હોય ને, તો મને કન્ટિન્યુઅસલી તમારું મુખારવિંદના તમારા દર્શન મને થાય ને, એટલા માટે હું તમારી સામે ઉભો છું. એવા પરમ ભક્ત હતા ભીષ્મ પિતામહ ભગવાનના. અને એ ભીષ્મ પિતામહનું જે અંતકાળ જ્યારે આવે છે તો એની આ ઘટના છે, બધાને ખ્યાલ જ છે તમને. બાણશૈયા ઉપર સૂતા હોય છે, અર્જુનજી એમને એક પેલું બાણ બધા એમને બાણનું ઓશિકું બનાવી દે છે, બાણની શૈયા બનાવી દે છે. અને એક નામ ભીષ્મ પિતામહનું હતું, કયું હતું? બીજું કોઈ નામ તમને ખ્યાલ છે ભીષ્મ પિતામહનું? ગંગાપુત્ર. બરાબર, સાચા જવાબ છે, બધા જવાબ સાચા છે, પણ એક નામ જે છે ગંગાપુત્ર. હાજી, હિમનીશ પટેલ પ્રભુ ફ્રોમ અમદાવાદ. ઓહ, થેન્ક યુ પ્રભુ, ઘણા ટાઈમ પછી તમારો અવાજ સાંભળ્યો. હજી દેખાતા તો નથી તમે, પણ સંભળાવ છો મને. હા, તમે પણ ક્લાસમાં આવ્યા છો? અમે સ્ક્રીન બંધ કરી છે. અચ્છા, તમે સ્ક્રીન બંધ રાખી છે. ઓકે, ચલો જાઓ, એની પહેલા એક વખત ચાલુ કરીને તમારું પ્રભુજી દેવરત. હા, એ પણ નામ હતું એમનું. હા, દેવરત, બરાબર છે, સાચી વાત છે. છેલ્લે જાઓ એની પહેલા એક વખત વિડીયો ઓન કરીને જજો, હા, એટલે હું તમારો ચહેરો પણ જોઈ લઉં. હા, ઓકે. એક નામ એમનું હતું ગંગાપુત્ર ભીષ્મ. તો એમને જયારે ભીષ્મ પિતામહને તરસ લાગે છે તો અર્જુનજી પાછું એક બાણ, એક સ્પેશિયલી બાણ છોડે છે કે જ્યાંથી ગંગાની ધારા થાય છે. બરાબર, આ એક ઘટના છે. અને અંતકાલે ચ મામેવ, જે અંતકાળે મારું સ્મરણ કરે છે, ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્તેત્ર સંશય, એ તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. એક બીજી ઘટના છે મહાભારતની જ, યુધિષ્ઠિર મહારાજ અને યક્ષ. આ કઈ ઘટના છે, કોઈને ખ્યાલ છે? કોઈ શોર્ટમાં આને એક્સપ્લેન કરી શકશે જૂના પાર્ટિસિપેન્ટ્સ માંથી? યસ, હિમનીશ પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેકેશન છે તમારે સ્કૂલમાં? હા, વેકેશન છે. એટલે તમે જોઈન થઈ ગયા? હા હા, ચાલો. તમે લિંક મોકલી પ્રભુજી, એ દિવસથી જોઈન થયા હતા પણ કોમ્પ્યુટરમાં કનેક્ટ નતું થતું એટલે અમે યુટ્યુબ ઉપર જોતા હતા. અચ્છા, ઓકે. થેન્ક યુ માતાજી ફોર જોઈનિંગ. અને આ શું પેલું વિડીયો ઓન હોય ને તો જ મને ખ્યાલ પડે કે તમે જોઈન થયા છો, અધરવાઇઝ મિસ થઈ જાય ક્યારેક, હે ને? હા, ચાલો, ખૂબ સરસ. આનંદ થયો તમને જોઈને ફરી પાછા હિમનીશ પટેલ પ્રભુને. થેન્ક યુ. હા, હવે તમે છો ને એટલે મજા આવશે હિમનીશ ને. અરે હરી બોલ. યસ, તો આ કઈ ઘટના છે? હરી બોલ. યુધિષ્ઠિર મહારાજ ને યક્ષવાળી કઈ ઘટના છે મહાભારતની? કોણ કહેશે? ચલો. યસ, ઉર્મિલાજી, કિરણદાસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એકવાર યુધિષ્ઠિર મહારાજ પાણી ભરવા મોકલે છે ને, તો તળાવમાંથી એવી વાણી આવે છે અને કહે છે કે ભાઈ તમે પ્રશ્ન હું પૂછું ને એના તમે મને જવાબ આપજો, નહીતર તમે મૂર્છિત થઈને અહીં જ પડી જશો. તે કોઈ પણ જે છે એ જવાબ આપી નથી શકતું. પછી યુધિષ્ઠિર મહારાજ એના 5 પ્રશ્નોના જવાબ આપે છે. બરાબર, ઓકે. અને કયો પ્રશ્ન એક હતો જે સૌથી ઇમ્પોર્ટન્ટ હતો અને એનો શું જવાબ આપ્યો હતો યુધિષ્ઠિર મહારાજે, એ યાદ છે તમને? સંજય માંગરોડિયા પ્રભુ, હરે કૃષ્ણ. આપ બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. જી, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ પ્રભુ, હરે કૃષ્ણ. તેમાં એ પ્રશ્ન આવે છે કે દુનિયામાં સૌંદર્યની શું છે? તો એનો જવાબ છે કે આશ્ચર્ય, સૌથી મોટું આશ્ચર્ય કે રોજે આંખોની સામે બધા લોકો કરતા જોઈએ છે પણ કોઈ માનવા તૈયાર નથી કે એક દિવસ આપણે પણ મૃત્યુ આવશે. બરાબર છે, હરી બોલ. આ પ્રભુજી યાદ આવી ગયું. રાઈટ. આપણી સામે બધાનું મૃત્યુ થાય છે પણ તોય બધા રાજી થાય છે કે ભાઈ આપણે તો હજી જીવિત છીએ એમ. એને પોતાનો ડર નથી કે ભાઈ આપણે એક સમયે આપણું પણ મૃત્યુ થશે.
રાઈટ. મહાભારતની ઘટના છે. પાંડવોનો જયારે વનવાસ ચાલતો હોય છે ત્યારે રસ્તામાં એ લોકો જતા હોય છે અને કુંતી માતાજીને તરસ લાગે છે, એટલે યુધિષ્ઠિર મહારાજ છે પેલા નકુલને મોકલે છે, પછી સહદેવ જાય છે, બે પાછા નથી આવતા. તો પછી ભીમસેન જાય છે, એ પાછા નથી આવતા. અર્જુનજી જાય છે, એ પાછા નથી આવતા. છેલ્લે યુધિષ્ઠિર મહારાજ પોતે જાય છે, જોવે છે તો બધા એના ભાઈઓ ત્યાં મૂર્છિત અવસ્થામાં પડ્યા હોય છે અને એક યક્ષ ત્યાં પ્રગટ થાય છે અને કહે છે કે ભાઈ તારે અહીંયાથી પાણી ભરવું હશે ને તો મારી વાત માનવી પડશે ને મારા સવાલના જવાબ આપવા પડશે, નહીં તો તું પણ તારા ભાઈઓની જેમ મૂર્છિત થઈ જાય છે. તો ઘણા બધા પ્રશ્ન પૂછે છે અને જવાબ આપે છે યુધિષ્ઠિરજી. અને એક સૌથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે હોય છે જે સવાલ એ જે સંજય માંગરોળિયા પ્રભુએ કહ્યું એ પ્રમાણે, તો એ પ્રશ્ન જે છે એનો જવાબ આપે છે યુધિષ્ઠિરજી. અને ખરેખર આ વસ્તુ આપણે પણ સમજવા જેવી છે. શું છે કે અહં આની અનાની ભૂતાની ગચ્છન્તિ થા યમાલયમ શેષઃ સ્થાવરમ ઇચ્છન્તિ કિમ આશ્ચર્યમ અથ પરમ. Hundreds and thousands of living entities meet death at every moment, but a foolish living being nonetheless thinks himself deathless and does not prepare for death. This is the most wonderful thing in this world. સૌથી વધારે આશ્ચર્યજનક ઘટના શું છે કે હજારો ને લાખો લોકો દર ક્ષણે આ પૃથ્વી ઉપર આ લોકમાં મૃત્યુ પામી રહ્યા છે અને તેમ છતાં મૂર્ખ માણસ છે એ પોતે એમ સમજે છે કે એનું મૃત્યુ ક્યારે નથી થવાનું. એક ગુજરાતીમાં એક શબ્દ છે સ્મશાન વૈરાગ્ય. સ્મશાન વૈરાગ્ય શબ્દ કોને કહેવાય કે આપણે કોઈના મૃત્યુ થઈ ગયું અને સ્મશાન યાત્રામાં ગયા હોય ને તો જેટલી વાર સુધી સ્મશાનની અંદર હોય ને એટલી વાર પૂરતું આપણને બધું એક વૈરાગ્ય આવી જાય. આ બધું કઈ આમ મતલબ નથી, આ બધું મોહ માયા છે, આનો કોઈ મિનિંગ નથી. પણ જેવા સ્મશાનની બહાર આવીએ એટલે આપણે ભૂલી જાય. પણ હવે તો એવું થઈ ગયું છે સ્મશાનની અંદર પણ લોકો મોબાઈલમાં બચ્યા પડ્યા હોય. હા, તમે જાઓ ને સ્મશાનમાં તો એમાં ત્યાં બેઠા બેઠા વોટ્સએપ ને બધું ચાલુ જ હોય. જે ખરેખર જે પરિવાર જે હોય એ લોકો ત્યાં હોય અને હવે તો પેલું ઇલેક્ટ્રિક પણ ચીમની ને એ બધું પણ થઈ ગયું છે એટલે પ્રોસેસ પણ ઈઝી થઈ ગઈ છે, વધારે અઘરી નથી હોતી. પણ પરિવારના 5, 7, 10, 15 લોકો હોય એ ત્યાં ચિતાની આસપાસ હોય, બાકીના બધા એક જગ્યાએ કુંડાળું કરીને બેઠા હોય. હા, એમાં સવારનો ટાઈમ હોય તો સ્ટોક માર્કેટ ખુલી ગયું એટલે કે શું ભાઈ સેન્સેક્સ કેટલે પહોંચ્યો, હા ઉપલી સર્કિટ નીચલી સર્કિટ, અદાણીનું શું છે, ક્યાં ચાલે છે, આવું બધું ત્યાં ચર્ચા ચાલતી હોય સ્મશાનમાં. અમે પોતે નજરે જોયેલું. કાલે શું આવ્યું બિગ બોસમાં, કાલે શું થયું પેલા એપિસોડમાં, આઈપીએલમાં કોણ સટ્ટા પણ અંદર ચાલુ હોય સ્મશાનની અંદર. એટલે હવે તો સ્મશાન વૈરાગ્ય પણ નથી રહ્યું. પણ યક્ષ મહારાજનો જે પ્રશ્ન હતો એને યુધિષ્ઠિરજી જવાબ આપે છે અને કહે છે કે સૌથી આશ્ચર્યજનક ઘટના એ છે કે દરેક ક્ષણે આ પૃથ્વી ઉપર હજારો લાખો લોકો મૃત્યુ પામે છે, તેમ છતાંય જીવ જે છે, મનુષ્ય જે છે, મૂર્ખ મનુષ્ય એ એવું વિચારે છે કે એની સાથે આવું નહીં થાય, એ મૃત્યુ તો બીજાનું થાય, આપણું મૃત્યુ ન થાય. અને કદાચ એને ખ્યાલ હોય કે મારું પણ મૃત્યુ થશે તો પણ એના માટે એ તૈયાર નથી હોતો. તૈયારી એટલે શું કરવાની? અમે પેલું વિલ ને એ તો બધું કરી રાખ્યું છે. મારા બધા એકાઉન્ટ, મ્યુચ્યુઅલ ફંડ એ બધામાં અમે નોમિનીમાં નામ બધાના સેટ કરી દીધા છે. વસિયત જે કહેવાય વિલ એ પણ બધું બનાવી દીધું છે. પાવર ઓફ બધા જે પેલા હોય એ પણ હેઠળની એ પણ આપી દીધા છે. હા, એ બધી તૈયારી કરી લીધી છે આપણે. બાકી બીજું શું કરવાનું? બીજું શું કરવાનું એ જ નથી ખબર. એના માટે જ ભગવદ્ ગીતા તરફ આપણે આવવું પડે. યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજ્યંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. રાઈટ હેન્ડ સાઈડમાં છે ઘટના કઈ છે આપણે ઓલરેડી ડિટેલમાં ડિસ્કશન કરી ચુક્યા છીએ, એટલે અત્યારે આપણે માત્ર એ ઘટના કઈ છે એ જ જાણીશું. ભરત મહારાજની. યસ, ભરત મહારાજ ચક્રવર્તી સમ્રાટ બધું છોડી અને સંન્યાસ ધારણ કરે છે, વાનપ્રસ્થ ધારણ કરે છે, જંગલમાં જાય છે. પણ અંતકાલે શું કરે છે, એમનું મન જે છે એ એક પેલા હરણની અંદર, હરણના બચ્ચાની અંદર એમને માયા લાગી જાય છે અને એને શોધતા શોધતા, એની ચિંતા કરતા કરતા અંતકાલમાં એમનું જે મૃત્યુ જયારે થાય છે ત્યારે શું થાય છે તો એ હરણનું સ્મરણ કરતા કરતા મૃત્યુ પામે છે અને પછી પરિણામ સ્વરૂપે એમનો નેક્સ્ટ બર્થ જે થાય છે એ હરણ સ્વરૂપે થાય છે. તો આ આખી એની ઘટના છે. આપણે બહુ ડિટેલમાં જોઈ ગયા છીએ આગળ, એટલે અત્યારે આપણે એને સ્કીપ કરીશું. બીજી એક ઘટના છે અજામિલ. અજામિલ નામનો એક બ્રાહ્મણ હતો. કાન્યકુબ્જ પ્રદેશની વાત છે ઉત્તર ભારતની અંદર. તો આ ઘટના વિશે કોઈ શેર કરવા માંગે છે? શોર્ટમાં આની સમરી કોઈ કહેશે? એનીબડી ફ્રોમ ઓલ્ડ બેચ? હરે કૃષ્ણ. અજામિલ. હાજી. અજામિલ હોય એ 25 વર્ષ ભગવાનનું ના બ્રાહ્મણ હોય,
25 વર્ષ એ ભક્તિ કરે, પછી એકવાર એ જંગલમાં ફૂલ લેવા જાય તો ત્યાં એને એક શુદ્ર એક વેશ્યા સાથે એમને જોવે અને એમને આંખોમાં માયા પ્રવેશ કરે. એટલે પછી એના ચિંતનમાં લાગી જાય. ઘરે આવીને એ કહે કે આ વેશ્યા તો આટલી સુંદર સ્ત્રી મને હોવી જોઈએ એમ. એટલે એને પ્રાપ્ત કરવાની એ પેલે ઓલું કરે. પછી એમની પત્નીને ને બધાને દુઃખ દઈને કાઢી મૂકે ને વેશ્યા સાથે મેરેજ કરે. ને પછી જ્યારે એમને ખર્ચા જ્યારે પૂરા ના કરી શકે ત્યારે ઘણા બધા પાપ કરે અને પછી એમનો 10મો પુત્ર હોય એ નારાયણ નામ રાખે અને છેલ્લે જ્યારે એમને યમદૂતો લેવા આવે ત્યારે એ એમના ડરી જાય ને મૃત્યુને સામે હોય એટલે પોતાના પુત્રને સાથ કરે કે બેટા નારાયણ આવ. એટલે ભગવાનના દૂતો આવે અને એ રીતે એમનો ઉદ્ધાર થાય. યસ, થેન્ક યુ માતાજી. તો આ ઘટના તમે બધા સાંભળી હશે. શ્રીમદ ભાગવતમનો જે આ પાર્ટ છે, અજામિલ નામનો એક બ્રાહ્મણ હોય છે અને એમના ઘરે એના પિતાજી મતલબ એક યજ્ઞ અને બધું પૂજા વિધિ કરવા માટે એને જંગલમાં મોકલે છે કે જંગલમાંથી તું શું લેતો આવ, બધા ફળ ફૂલ અને યજ્ઞ માટેના સમિત લેતો આવ. એ લેવા માટે જાય છે ને ત્યારે આ તમે જુઓ છો કે ઘટના ત્યાં જોવે છે, એક દ્રશ્ય જોવે છે. એક વેશ્યા અને એક શુદ્ર હોય છે, એ વિભત્સ ક્રિયાઓ કરી રહ્યા હોય છે, એમનો અવાજ આવે છે, મદિરાપાન કરી રહ્યા હોય છે. એ જોઈ અને એનું મન જે છે એ માયામાં લાગી જાય છે અને એને એમ થાય છે કે આટલી સુંદર જે છે સ્ત્રી એ તો મને મળવી જોઈએ, હું બ્રાહ્મણનો દીકરો છું. આવો શુદ્ર એને ભોગવી રહ્યો છે અને પછી એને ઘરે લઈ આવે છે અને બધું ન કરવાના બધા પાપ કરે છે અને છેલ્લે અલ્ટિમેટલી શું થાય છે તો કે એટલા બધા પાપ કરે છે, એના ફેમિલીમાંથી કોઈને ગમતું નથી કે આ કોને તું આને ઘરમાં લઈ આવ્યો વેશ્યાને. અને એની પાછળની બહુ લાંબી સ્ટોરી છે. એ વેશ્યાથી એને પુત્રો થાય છે, 10 પુત્રો થાય છે અને એ 10મો પુત્ર જ્યારે થાય છે ત્યારે સાધુ બધા નજીકના પેલામાંથી પસાર થતા હોય છે, એ લોકો એને ત્યાં આવે છે અને એને કહે છે કે એના માટે મતલબ સાધુ ત્યાંથી પસાર થતા હોય છે એટલે ભોજન લેવા માટે એને ત્યાં આવે છે. તો એની જે સ્ત્રી જે છે વેશ્યા, એમને ભોજન બનાવી આપે છે, એમની સેવા કરે છે. પણ સાથે સાથે આ લોકો એમ કહે છે કે એક કામ તું કર કે તારા પુત્રનું નામ નારાયણ રાખજે. એટલે સાધુઓના કહેવાથી એ પુત્રનું નામ નારાયણ રાખે છે. 10મો સૌથી એનો જે નાનો પુત્ર હોય છે નારાયણ નામ રાખે છે. આખી જિંદગી એને કંઈ જ નથી કર્યું, બધા પાપ જ કર્યા છે. વેશ્યાગમન કર્યું, પછી મદિરાપાન કર્યું, એને ઘરે લઈ આવે એના પછી તો એના બધા શોખ પૂરા કરવા માટે દારૂ, જુગાર, જેટલી પણ બદીઓ હોય, ચોરી, લૂંટફાટ બધું જ કરે છે. અને છેલ્લે અંતકાળે શું થાય છે, કેમ કે હર્ષા ઠક્કર માતાજી આવ્યા છે, હરે કૃષ્ણ, હર્ષા ઠક્કર માતાજી, એમણે મને એક સરસ મજાનું ભજન વોટ્સએપમાં મોકલ્યું હતું તે દિવસે. એ ભજનની અંદર પણ આ ઘટનાનો ઉલ્લેખ છે. કદાચ આઈ થિંક આજે આવ્યા નથી. એ નામનો મહિમા વાળું એમણે ભજન જે મને મોકલ્યું હતું એની અંદર પણ આ છે, નામ સ્મરણનો મહિમા મોટો, વેદ મુનિ યશ ગાય, નામે પાપી પાવન થાય. એ ભજન એમણે મને મોકલ્યું હતું. એમાં એક વર્ષ છે, એનો સ્ટાન્ઝા છે, આખર સૂતને મળવા ધાર્યું, નારાયણનું નામ ઉચ્ચાર્યું, અજામિલને લેવા આવ્યા, હરિના પાર્ષદ ત્યાં નામે પાપી પાવન થાય. તો આખું જીવન એને શું કર્યું, પાપ જ કર્યા હોય છે. પણ અંતકાળે શું થાય છે, એને જે સૌથી નાનો જે પુત્ર હોય છે ને, જે પેલું સાધુઓના કહેવાથી એને એનું નામ નારાયણ રાખ્યું હતું, એ એને ખૂબ વાલો હોય. દરેકને એવું હોય ને કે નાનો પુત્ર હોય બહુ પ્રેમ, એના પ્રત્યે આમ વિશેષ લગાવ હોય. તો એ આખો દિવસ નારાયણને યાદ કરતો હોય. નારાયણ ક્યાં ગયો, નારાયણે જમ્યું, નારાયણ ક્યાં ગયો, નારાયણ ઉઠી ગયો, નારાયણ સ્કૂલથી આવી ગયો, નારાયણ રમવા ગયો છે, નારાયણ નારાયણ આખો દિવસ કરતા હોય. અને છેલ્લે જયારે એમનો અંત સમય આવે છે ત્યારે અંત સમયે એ શું કરે છે, એના પુત્રને યાદ કરે છે. પુત્રનું નામ છે નારાયણ. પણ જેવો નારાયણ પુત્રને યાદ કરે છે તો સીધા અંતકાલે ચ મામેવ, અંતકાળે નારાયણનું નામ લે છે એટલે એને હરિના પાર્ષદ આવી જાય છે. યમદૂતો જયારે લેવા આવે છે ત્યારે યમદૂતોની પહેલા હરિના પાર્ષદ બધા ભગવાનના વૈકુંઠ ધામના જે ભગવાનના જે દૂતો હોય છે, હરિદૂતો, એ આવી જાય છે અને એ લોકો ફાઇટ કરે છે યમદૂત સાથે અને અજામિલને ત્યાંથી લઈ જવા દેતા નથી કે આણે ગમે એટલા પાપ કર્યા હોય પણ અંતકાળે એણે નારાયણનું નામ લીધું છે એટલે આને તો તમે યમલોકમાં લઈ જઈ શકો નહીં. ને એવી રીતે એને બચાવે છે અને પછી બાકીનું જે જીવન છે એ અજામિલ છે શું કરે છે, હરિદ્વાર જઈ ગંગા કાંઠે ભગવાનની ભક્તિમાં કાઢે છે. તો આવી રીતે લાસ્ટ મોમેન્ટ ઉપર પણ આ આખી ઘટના છે. વિષ્ણુ દૂતો આવે છે, યમદૂતો સાથે ફાઇટ થાય છે અને એમને બચાવી અને લઈ જાય છે અને પછી તો એને ભગવત ધામની પણ પ્રાપ્તિ થાય છે. તો ઘણા લોકો વિચારે આ સારું, આખી જિંદગી પાપ કરશું પછી છેલ્લી ઘડી ભગવાનનું નામ લઈ લેશું. પણ જો આખી જિંદગી પાપ કર્યા હશે ને તો છેલ્લી ઘડી ભગવાનનું નામ આવશે જ નહીં મુખે. જે આપણે
જીવતા જાગતા ઉઠતા કોન્શિયસલી જે આપણે કરતા હોય ને એ જ આપણે અંતકાલે ખરેખર આપણી સામે આવે. પછી અર્જુનજીનો પ્રશ્ન હતો કે મારું નિર્ધારિત કર્તવ્ય, તો એમાં જવાબ આપે છે. શું આપે છે? તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. આ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે કહો છો અમને ખબર નથી અમારી એક્સપાયરી ડેટ શું છે, અંતકાલે ચિંતન કરવું એટલે કે હર પડે અમે ભગવાનનું ચિંતન કરશું, બીજું કઈ કામ નહીં કરી. તો કે ના, એવું નથી કહેતા. ભગવાન શું કહે છે? મામ અનુસ્મર યુદ્ધ ચ. વેરી ઇમ્પોર્ટન્ટ. ખાસ આ લખી રાખજો. ઘણા લોકો એમ કે ISKCON વાળા તો બધાને બધું છોડાવી દે, ભક્તિ ભક્તિ ભક્તિ, આખો દિવસ ભક્તિ, કઈ કામ ધંધો જ નહીં. ના, ભગવાન અહીંયા અર્જુનજીને પણ કહે છે મામ અનુસ્મર યુદ્ધ ચ. યુદ્ધ તો કરવાનું જ છે. તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું, અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. મય્યર્પિત મનોર્બુદ્ધિ. અને તારા જે કાર્યો છે એ મને સમર્પણ કરી, તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરી, અને તું નિશ્ચિતપણે શું કરીશ? નિશ્ચિતપણે શું કરીશ? જયારે તું મામા વૈશ્ય મય્યર્પિત મનોબુદ્ધિર અને મામાનુસ્મર યુદ્ધ છે એ જયારે તું કરીશ અને મારામાં બુદ્ધિને સ્થિર કરીશ, ત્યારે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. રાઈટ હેન્ડ સાઈડમાં જે ઇમેજ છે કોની છે? કોઈને આઈડિયા છે? આની પહેલા એક વખત આપણે ઉલ્લેખ કર્યો છે આમનો. ફોર્ડ કંપનીના ફોર્ડ કંપનીના માલિક છે. હા, અમરીશ દાસ પ્રભુ. અમરીશ દાસ આગળનું નામ તો આલ્બર્ટ ફોર્ડ હતું. અને ફોર્ડ કંપનીના જે ફોર્ડ ફાઉન્ડેશન છે એના વન ઓફ ધ જે અત્યારે લિવિંગ જે એના પાર્ટનર્સ છે, વન ઓફ ધ એના મેઇન હેડ છે. પણ પોતાનું જે જીવન છે પ્રભુપાદના મળ્યા પછી એ પોતાનું જીવન છે કૃષ્ણ ભાવનામૃતમાં એમણે સમર્પિત કરી દીધું છે. અને જે કંઈ પણ પોતાના ભૌતિક વિશ્વમાં જે કંઈ કરવાનું એ તો કરે જ છે, પણ સાથે સાથે શું કરે છે? યુદ્ધ કરતા કરતા પણ ભગવાનનું ચિંતન કરે છે. યુદ્ધ એટલે આજે જરૂરી નથી કે બધા હાથમાં બાણ, પેલું અર્જુનજીની જેમ ગદા અને બાણ ને બધું લઈને યુદ્ધ કરતા હોય. આપણે ભૌતિક વિશ્વમાં જે કંઈ પણ કરી રહ્યા છીએ એ પણ એક પ્રકારનું યુદ્ધ જ છે, પણ એ સાથે સાથે કરતા ભગવાનની ચિંતન કરે છે. અને TOVP આપણું જે આખું બની રહ્યું છે, ટેમ્પલ ઓફ વેદિક પ્લાનેટોરિયમ, માયાપુર, પશ્ચિમ બંગાળ, વેસ્ટ બેંગોલ, ઇન્ડિયા, તો ત્યાં હજારો કરોડના ખર્ચે બહુ જ મોટું એક ભવ્ય મંદિર બની રહ્યું છે. મે બી કદાચ કોઈ દિવસ ટાઈમ હશે ને તો એનો પણ વિડીયો આપણે જોઈશું, કેવું ભવ્ય આખું વૈદિક સંસ્કૃતિ ઉપર આખું મંદિર બની રહ્યું છે. વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ કોમ્પ્લેક્સ બની જશે. ઇનફેક્ટ કોવિડના કારણે થોડું એના કન્સ્ટ્રક્શનમાં ડિલે થઈ ગયું, પણ પ્રોબેબલી 2024 અથવા લેટેસ્ટ બાય 2025 આવનારા 1 થી 2 વર્ષમાં કમ્પ્લીટ થઈ જશે. તો આવા અમરીશ દાસ પ્રભુ કે જે પોતાના નિયત કર્મને કરતા કરતા પણ ભગવાનને સ્મરણ કરે છે. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામિના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનું ચિંતયન. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખી અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું? તો કવિમ પુરાણમ મનુષાશિતારમ. કવિમ પુરાણમ, મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. બરાબર? તો ભગવાનનું જે આપણે નામ સ્મરણ કરીએ છીએ આપણે કઈ રીતે કરવાનું છે? તો એમનું જે શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે જે ભગવાનનું, એ સ્વરૂપનું આપણે ચિંતન કરવું જોઈએ. દ્વિભુજ સ્વરૂપ જેને આપણે કહીએ છીએ, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, તો એ સ્વરૂપમાં આપણે ભગવાનનું ચિંતન કરવું જોઈએ. અને સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, અને આ જે ભૌતિક વિશ્વ જે છે એના નિયંતા છે. અનન્ય ચેતા સતતમ યોમામ સ્મરતિ નિત્યશ તસ્યાહમ સુલભ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિન. હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે અને તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. હવે છે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ, એ બે વચ્ચેનો ડિફરન્સ. 8.15 ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપ્નુવંતિ મહાત્માન સંસિદ્ધિમ પરમામ ગતા. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે, તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એક શબ્દ છે અહીંયા, શું છે? દુઃખાલયમ અશાશ્વતમ. આ સંસાર છે કેવું છે? દુઃખાલય છે. દુઃખાલય
અમને તો અહીંયા સુખ લાગે છે. કેટલી બધી જો સરસ સરસ મોજ મજા છે અહીંયા તો. એર કન્ડિશન છે, ઉનાળામાં ગરમી લાગે તો, શિયાળામાં ઠંડી પડે તો હીટર છે, મોટી મોટી લક્ઝરિયસ કાર છે, બિલ્ડિંગ્સ છે, કેટલું સરસ મજા આવે છે અમને તો. દુઃખાલય અશાશ્વતમ તમે કહો છો, પણ ભગવાન એવું કહે છે કે આ સંસાર છે કેવું છે દુઃખાલય. દુઃખાલય એટલે શું? દુઃખ વત્તા દુઃખાલયની સંધિ છૂટી પાડો તો શું આવે? દુઃખ વત્તા આલય. દુઃખ વત્તા આલય. દુઃખ વત્તા આલય. એવા બીજા કોઈ શબ્દ છે આલય વાળા તમને યાદ હોય, તમે જોયા હોય, સાંભળ્યા હોય, જેમાં આલય શબ્દ આવતો હોય? વિદ્યાલય, દુગ્ધાલય, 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 પુસ્તકાલય, શિવાલય, ઓકે, દુગ્ધાલય, દેવાલય, દેવાલય, ઔષધાલય, ઔષધાલય, હિમાલય, હિમાલય, હિમ વત્તા આલય, બરાબર, હિમાલય, બરાબર. પછી ઓકે, રૂગ્ણાલય, રૂગ્ણાલય, ઓકે, ઔષધાલય, ઓકે, મદિરાલય, મદિરાલય પણ હોય. તો આ બધા આલય આલય, બરાબર. હવે દુગ્ધાલયમાં શું મળે? દૂધ મળે. મદિરાલયમાં મદિરા મળે. પુસ્તકાલયમાં તો પુસ્તક મળે. ઔષધાલયમાં ઔષધ મળે. ભોજનાલયમાં ભોજન મળે. બરાબર, સાચી વાત. હવે આપણે ઔષધાલયમાં જઈને એમ કહીએ કે 1 લીટર દૂધ આપો તો ના આપે. ઔષધ એ કે ભાઈ તમે દુગ્ધાલયમાં જાઓ, ઔષધાલયમાં તો ના મળે. પુસ્તકાલયમાં જઈને આપણે એમ કહીએ કે ભાઈ 1 પ્લેટ મસાલા ઢોસા, પુસ્તકાલયમાં. તો કે ભાઈ એ ભોજનાલયમાં જાઓ, પુસ્તકાલયમાં એ ના મળે. પછી મદિરાલયમાં જઈને આપણે એમ કહીએ કે મારે 3-4 નવી બુક ઇસ્યુ કરાવી છે, જરાક બુક ઇસ્યુ કરી આપો તો. મદિરાલયમાં તો કે તમે ભાઈ ખોટી જગ્યાએ આવી ગયા છો, આ મદિરાલય છે, અહીંયા મદિરા મળે. 825 છે અપર. હા, ઓકે ઓકે, 825 820 સેમ છે. અને ભાઈ કેવું આપણને ખબર ના પડે. હરે કૃષ્ણ. તો દુગ્ધાલયમાં દૂધ મળે, મદિરાલયમાં મદિરા મળે, પુસ્તકાલયમાં પુસ્તક મળે, ઔષધાલયમાં ઔષધ મળે. તો દુઃખાલયમાં સુખ ક્યાંથી મળે? પોસિબલ જ નથી. આપણે બધા શું કરી રહ્યા છીએ? સુખની કામના કરી રહ્યા છીએ. ક્યાં આગળ? દુઃખાલય. ભગવદ ગીતામાં ભગવાને કીધું છે 8મા અધ્યાયમાં 15મા શ્લોકમાં કે આ સંસાર છે કેવું છે? દુઃખાલય છે. અને આપણે શું કરી? મને સુખ જ નથી યાર, હું ગમે એટલી મહેનત કરું ને મારે તો દુઃખ જ આવે. ફેમિલીમાં તો મારું કોઈ સાંભળતું જ નથી. માતાજી હોય ને એ બધાને એવું બહુ હોય, મોટા મોટા જ્યોતિષ પાસે જાય ને કે ભાઈ મારે આમ છે ને, જ્યોતિષ નો એક બધા પેલા હોય ને એના એક ફિક્સ અમુક સેન્ટેન્સ હોય, કહી દે. એ માતાજીનો હાથ જોવે ને કે તમારા હાથમાં છે ને જસ નથી. એટલે હા સાચી વાત છે, સાચી વાત તમે કહો છો ને, મને જસ જ નથી, હું ગમે એટલું કરું ને મારે તો સાંભળવાનું છે. પછી ફેમિલીમાં તો કોઈ મારું આમ જ નથી કરતું. બિઝનેસ કરતા એને પૂછારે કે બિઝનેસમાં યાર કાંઈ ભલી વાર નથી, બધું ટેન્શન સતત, આ બધા સરકાર નવા નવા નિયમ, જીએસટી ને આ ને તે ને બધું. જોબ કરતો એને તમે પૂછો તો જોબમાં તો અરે યાર કેટલા બધા ટેન્શન, ઓવર ટાઈમ કરવાનો, જવાનો ટાઈમ ફિક્સ હોય, રિટર્ન આવવાનો કોઈ ટાઈમ જ ન હોય, આટલું બધું. વિદ્યાર્થી ભણતો એને પૂછો, અરે કેટલા કેટલા ટેન્શન, 17 જાતની એક્ઝામ ને ફલાણું ઢીકણું ને સબમિશન ને વાઇવા ને ઓનલાઈન ને ઓફલાઈન ને ટેન્શન. બધી જ જગ્યાએ દુઃખ જ છે. અને આપણે દુઃખી વધારે ક્યાં થાય છે ખબર છે? આપણે એક્સપેક્ટ કરીને કે અહીંયાથી મને સુખ મળશે, જેવી આપણે સુખની કામના કરીએ એટલે વધારે દુઃખી થાય. પણ એ પોસિબલ જ નથી, કેમ કે ભગવદ ગીતામાં ભગવાન કહી ગયા છે આ સંસાર છે એ દુઃખાલય છે. અને સાથે સાથે એક શબ્દ છે દુઃખાલયમ અશાશ્વતમ, ટેમ્પરરી છે, પાછું પરમેનન્ટ કઈ જ નથી. કઈ અહીંયા પરમેનન્ટ નથી. તમે માની લો કોઈ હોટલમાં ગયા હો રોકાવા માટે, તમે હોટલમાં બુકિંગ કરાવ્યું, એ 5 દિવસનું બુકિંગ હોય તો 5 દિવસ ત્યાં રહેવા દે તમને, પછી 6ઠા દિવસે તમારે ચેકઆઉટ કરવું પડે. પછી તમે એમ કે ના હજી 5 દિવસ એક્સ્ટ્રા, તો કે ભાઈ બુકિંગ કરાવો, જેટલા દિવસ બુકિંગ કરાવ્યો હશે એટલા દિવસ રહેવા મળશે. 2 દિવસનું હશે તો 2 દિવસ, 5 દિવસ હશે તો 5 દિવસ. બુકિંગ પૂરું થઈ જશે એટલે વળી પાછું કરવું પડશે, ફરીથી બુકિંગ કરાવવું પડશે. એ પરમેનન્ટ તો નહીં જ હોય. હોટેલ છે, ગમે એટલો 5 સ્ટાર હોટલનો રૂમ હોય, એ તમારો રૂમ નથી. એ કેવો છે? ટેમ્પરરી. તમે એનું ભાડું આપ્યું છે. પેલું કે છે ને ગુજરાતીમાં ભજન છે, કયું છે? તારે રહેવું રે ભાડાના મકાનમાં. બહુ સરસ આખું ભજન છે. આ મકાન છે કેવું છે? ભાડાનું છે. આ અશાશ્વતમ છે, આ પરમેનન્ટ નથી, ટેમ્પરરી છે. પણ આપણે એને માની બેઠા છીએ કે આ પરમેનન્ટ છે ને એટલે જ આપણા જીવનમાં દુઃખો આવે છે.
પણ ભગવાન કહી ગયા છે કે મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. જે મને પ્રાપ્ત કરી લે છે એ મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને એ ભગવાનનું લોક છે કેવું છે? આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શન આવતીકાલે આપણે જોશું. અને શંકરાચાર્યજી એમના પેલા ભાષ્યમાં લખી ગયા છે. શું લખી ગયા છે? પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એટલે કે ફરી પાછો જન્મ થાય, પુનરપી જન્મમ, પછી મૃત્યુ થાય, પુનરપી મરણમ, પછી શું થાય? પુનરપી જનની જઠરે શયનમ. વળી પાછા માતાના પેટમાં પાછું નવો જન્મ લેવાનો. આ બધાથી બહાર નીકળવું તો શું કરવાનું? શંકરાચાર્યજી કહે છે. શું કહે છે? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ મૂઢ મતે. હે મૂર્ખ માણસ, આ બધા સંસારમાં વારંવાર આ ગોળથી આમથી આમને આમથી આમ ફરવા કરતા એક જ કામ કર. અને શું કર? હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. તો ભગવાન કહે છે કે જે મારા ધામમાં આવી જાય ને એ પછી કદાપી પુનર્જન્મ પામતો નથી. ભૂતગ્રામ સેવાયમ ભૂતવા ભૂતવા પ્રલીયતે રાત્ર્યાગમે વશ પાર્થ પ્રભવત્ય હરામગમે. વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ નાશ પામે છે. બ્રહ્માજીનો દિવસ કેટલો, રાત કેટલી, એના વિશે આપણે ચોથા અધ્યાયમાં જોયા હતા. આખું કેટલા ટ્રિલિયન યર્સ ને મિલિયન યર્સ ને એની બધી આપણે ગણતરી જોઈ હતી. અને ભગવાન શું કહે છે કે આ સિવાય એક એવી અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. અને જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે, યશ સર્વસ્વ ભૂતેષુ, બધું નાશ પામી જાય ત્યારે પણ જે ન વિનશ્યતિ, જેનો નાશ નથી થતો, એ એમની એમ જ રહે છે. અને એક એવી છે અવ્યક્તો અક્ષર ઇત્યુ, એક એવી છે વેદાંતી અપ્રગટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે, જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી. તે મારું પરમધામ છે. તદ્ધામ પરમમ મમ. અવ્યક્તો અક્ષર ઇત્યુક તમસ્તાહુમાહુ પરમામ ગતિમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાનનું ધામ છે કેવું છે? યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, એને પ્રાપ્ત કર્યા પછી ફરી પાછા ત્યાંથી આવવું પડતું નથી. અને ઓહો, આ તો બહુ અઘરું છે. આખું ગોલોક ચાર્ટ છે. અને આજે આપણી સાથે એક સ્પેશિયલ ગેસ્ટ છે. સ્પેશિયલ ગેસ્ટ અપિયરન્સમાં આપણી સાથે છે. ક્યાં ગયા પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુ. તમે અચ્છા, તમે પ્રભુ સ્લાઇડ શેર કરશો કે હું તમને આજ ચાલશે કે પીડીએફ બીજી કરવી છે? પ્રભુ પીડીએફ કરીએ, આમાં નહીં ખ્યાલ આવે. હું મારા મોબાઈલમાંથી ટ્રાય કરી જોઉં અને કદાચ ના થાય તો પછી તમને કહું તો તમને વોટ્સએપ પર મોકલી દઈએ, પીડીએફ શેર કરજો ને. ઓકે, નો પ્રોબ્લેમ. મેં તમને અત્યારે તો કોર્સ બનાવ્યા છે, જોઈ લો તમે. જિગ્નેશ દરબાર પ્રભુ છે આપણી સાથે, ભક્તિ શાસ્ત્રીના આપણા સ્ટુડન્ટ છે. ભક્તિ વૃક્ષના પણ જિગ્નેશ દરબાર પ્રભુ છે ને આપણને ગોલોક ચાર્ટ સમજાવશે, એક્સપ્લેન કરશે. એમની બહુ સરસ માસ્ટરી છે આમાં. અને એ આપણા ભક્તિ શાસ્ત્રીના વિદ્યાર્થી છે, ભક્તિ વૃક્ષ લીડર પણ છે અને યુથ બેચના ક્લાસીસ પણ લઈ ચૂક્યા છે અને બાય પ્રોફેશન એન્જિનિયર છે. બીજી પણ ઘણી બધી સેવાઓ આપી રહ્યા છે. તો પ્રભુ આપણને છે ને ગોલોક ચાર્ટ શું છે ને એ થોડું એક્સપ્લેન કરશે. યસ પ્રભુ, તમે સ્લાઇડ શેર કરી શકો છો. મેં સ્ટોપ કર્યું છે. યસ માતાજી, આપ બોલી પૂછી શકો છો. હરે કૃષ્ણ. હા પ્રભુ, દેખાય. જી જી પ્રભુ. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ ગોલોક ચાર્ટ સમજવાનો. તો પહેલા ઝૂમ કર્યા વગર તમને જે મેઇન સ્ક્રીનમાં તમને દેખાય છે તો 3 મેઇન વસ્તુ છે, 3 પાર્ટમાં ડિવાઇડ થયો છે. થોડો પ્રભુ આપના અવાજમાં થોડો ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. અવાજ ક્લિયર નથી આવી રહ્યો. એક જ મિનિટ ડિસ્કનેક્ટ કરો ઇયરબડ્સ. કૃષ્ણ પ્રભુ, હવે કેવો છે અવાજ? પરફેક્ટ. ઓકે, તો મેઇન 3 પાર્ટમાં આપણે ડિઝાઇન કરેલો છે. કેવી રીતે ડિઝાઇન કરેલો છે ને એ બધું આપણે પછી જોઈએ. પહેલા એનું બેઝિકલી શું છે એને સમજવાનો પ્રયાસ કરીએ. તો 3 પાર્ટમાં છે. આપણે નીચેથી સમજવાનું સ્ટાર્ટ કરીશું. ઓવરવ્યૂ માટે હું તમને કહી દઉં છું કે જે નીચે જે બ્લુ કલર વાળો જે રાઉન્ડ દેખાય છે તમને,
એ આપણી જગ્યા છે કે ભૌતિક વર્લ્ડ કહેવાય એ છે. વચ્ચેનું જે છે બ્લુ કલરનું જે તમને સ્ક્વેરમાં જે કમળપત્ર જેવું દેખાય છે એ છે વૈકુંઠ, અને એની ઉપર જે પિંક કમળ જેવો આકાર દેખાય છે એ છે ગોલોક વૃંદાવન. બરાબર છે. આજ સુધીમાં તમે 18 દિવસમાં તમે સમજ્યા છો કે સાંભળવું પડે છે કે ગોલોક વૃંદાવન ગોલોક વૃંદાવન. એકચ્યુઅલી આ ગોલોક વૃંદાવન છે શું તો એ આપણે સમજવાનો ટ્રાય કરીશું, અને આગળ પણ અધ્યાયમાં આવશે કે ભગવાનના ધામનું વર્ણન આવશે. એમાં પણ આપણે અંદર એ ધામમાં કેવી કેવી વસ્તુ હોય, કેવું કેવું એમનું હોય એ બધું આપણે જોઈશું. બરાબર. તો હું ઝૂમ કરું છું. વર્ડ તમને દેખાય કે ના દેખાય જરાક કોઓપરેટ કરજો, બાકી તમને ગ્રુપમાં પણ મળી જશે. પ્રભુ ઝૂમ કરીએ તો આઈ ગેસ દેખાતું નથી કઈ વર્ડ. તમે શેર કરી શકશો પ્રભુ? મારી પાસે પણ છે, પણ એમાં પણ ફાઇલ તો આ જ છે. દેખાશે એમાં? ના, પણ પીસી માંથી શેર કરીએ ને તો મતલબ ક્લિયર દેખાય છે. આમાં મોબાઈલ માંથી બરાબર દેખાતું નથી. નો પ્રોબ્લેમ, લેટ મી ટ્રાય. હે ના? ઓકે પ્રભુ. તમે મને મોકલ્યું છે વોટ્સએપમાં? હા પ્રભુ. એક જ મિનિટ. એક મિનિટ. અહીંયા કેમ ઇયરફોન આવે? ખબર નહીં. આમાં લખાવ. સ્ક્રીન શેર તમે સ્ટોપ કરજો. આ સ્ક્રીન મારી દેખાય છે બધાને? હા પ્રભુ. હા પ્રભુ. મેક્સિમમ ઝૂમ કરી દેજો લેટર વંચાયું. હા પ્રભુ, આઈ થિંક ધીસ ઇઝ ઇનફ. યસ પ્રભુ. તો મેઇન આપણે પ્રભુ જરાક મહાવિષ્ણુ નજીક લાવજો ને, ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ. ઉપર કારણો દક્ષાઈ વિષ્ણુ. ઓકે. વાર લાગી રહી છે. યસ પ્રભુ. ઓકે. તો આપણે જે અત્યાર સુધી આપણે જે શીખેલું હોય બધાએ કે વિષ્ણુના 10 અવતાર કે 24 અવતાર જે પણ એ બધું આપણે જેમ જેમ આગળ ભાગવતમ ને બધું ભણીશું એમ આપણને ખબર પડશે કે કેવી રીતે એક્સપાન્શન થયું છે અને કેવી રીતે કૃષ્ણમાંથી વિષ્ણુ આવ્યા છે. એ રીતે આપણે જોવાનું છે. અને આ ગોલોક ચાર્ટના સાઈડમાં પણ આપણે એક આપેલું છે કે કેવી રીતે પુરુષ અવતારમાં મતલબ એક એક્સપાન્શન થયેલું છે. બરાબર. તો પહેલો જે પુરુષ અવતાર છે એ આપણે આ કારણો દક્ષાઈ વિષ્ણુ છે. તો કારણ મેઇન 3 પ્રકારના વિષ્ણુ હશે. બરાબર. તો આપણે 3 અલગ અલગ ટાઈપના વિષ્ણુના નામ યાદ રાખવાના છે. અને બેઝિકલી એક વિષ્ણુના 2 નામ છે. એવી રીતે હું તમને બંને નામ કહેતો જઈશ તો કન્ફ્યુઝન ના થાય, એટલું ધ્યાન રાખજો ખાલી. અને એમના શું શું રોલ છે આપણા મટીરિયલ વર્લ્ડમાં કે મટીરિયલ વર્લ્ડમાં કે ભૌતિક વર્લ્ડમાં કે તમારા આધ્યાત્મિક વર્લ્ડમાં. બરાબર. એ રીતે આપણે જોઈશું. તો મેઇન આ પહેલો અવતાર છે પુરુષ અવતાર, એ કારણો દક્ષાઈ વિષ્ણુ છે. તો એમનો રોલ શું છે? કારણો દક્ષાઈ વિષ્ણુ, નહીં તો પછી કહેવાય એમને મહાવિષ્ણુ. બરાબર. 2 નામ છે એમના. તો એમના જે તમે જોઈ શકો છો કે એમના બોડીમાંથી નાના નાના ગોલ્ડન બબલ્સ નીકળી રહ્યા છે. બરાબર. એમનો સૃષ્ટિનું સર્જન કરે અને વિનાશ થાય. કેવી રીતે થાય? તો એમના જે રોમકૂપ હોય, જે આપણે જે પરસેવો નીકળે છિદ્ર હોય ને આપણા બોડીમાં, એમાંથી જ્યારે ભગવાન ત્યારે શ્વાસ છોડે, શ્વાસોશ્વાસ કરે, ત્યારે બહાર છોડે ત્યારે એમાંથી જે બબલ્સના સ્વરૂપમાં જે એક એક બ્રહ્માંડ હોય છે આખા. બરાબર. એનું સર્જન થતું હોય છે. અને જ્યારે શ્વાસ લે ત્યારે બ્રહ્માંડનો વિનાશ થતો હોય. એ આપણે 4થા ચેપ્ટરમાં કાળની સ્લાઇડ જોઈ ને એમાંથી તમને આઈડિયા આવવો જોઈએ કે ભગવાનનો મતલબ એક શ્વાસ જે બ્રહ્માજીના આપણે દિવસના કમ્પેરિઝનમાં જોયું હતું ને એવી રીતે એમનો શ્વાસોશ્વાસમાં સૃષ્ટિનું સર્જન અને વિનાશ થાય. એ પછી સૃષ્ટિના સર્જન વખતે રમાદેવી બાજુમાં દેખાય છે લેફ્ટ સાઈડમાં, એમાં પર કારણો દક્ષાઈ વિષ્ણુ જે છે એ પોતાનો દ્રષ્ટિપાત કરે છે. અને દ્રષ્ટિપાત થવાથી પછી શંભુ બાજુમાં જે શંભુ જે છે શંકર ભગવાન અને નીચે માયાદેવી, એ બંનેની હેલ્પથી એ આપણે ભૌતિક વર્લ્ડમાં જીવોની રચના થાય છે. બરાબર. આ ભૌતિક વર્લ્ડ બને છે. ભૌતિક વર્લ્ડમાં પણ તમે પ્રભુ જરાક ઉપર
જે 5 લાઈનો દેખાય છે ને સાઈડની, ઓકે. તો આ જે તમને લેયર્સ દેખાતા છે, બ્રાઉન, બ્લુ, યલો, એ બધા લેયર શું છે? તો જે આપણે જે પંચ તત્વને બધું શીખી ગયા કે અર્થ, વોટર, ફાયર, એર, ઇથર અને ફોલ્સ ઇગો અને મહત્તત્વ ને બીજું એક છે એ જરા કોમ્પ્લિકેટેડ છે, પણ આપણે શીખવાનો ટ્રાય કરીશું કે એ મિની પ્રલય અને મહાપ્રલય વખતે હવે એનો કોન્સેપ્ટ છે. પણ એ આ બધા લેયર છે એ આપણા બધા પંચ મહાભૂત ને એ બધા છે એ છે, બરાબર. એની અંદર એક જે આખું જે આપણે બતાવે છે એ આખું આપણું ભૌતિક વર્લ્ડ છે, બરાબર. તો મહાવિષ્ણુ જે છે એ ભૌતિક વર્લ્ડની બહાર છે, આધ્યાત્મિક વર્લ્ડમાં, બરાબર. તો આપણે નીચે કરીએ, પ્રભુ નીચે કરજો ને, ગર્ભોદક્ષય વિષ્ણુ. ઓકે, તો આ ગર્ભોદક્ષય વિષ્ણુ છે જે ગર્ભોદક્ષય ઓશન પર બિરાજમાન હોય છે, બરાબર. એમની સેવા કરતા હોય છે લક્ષ્મીજી. તો એમના જે આપણે તમે પહેલા કશે વાંચેવું હોય કે જોયેલું હોય, એમની નાભીમાંથી એક કમળ ઉગ્યું અને એમાં બ્રહ્માજી નો જન્મ થયો કે ઉત્પન્ન થાય, બરાબર. તો એમાં દેખાડે છે કે અહીંયાથી એક ગ્રીન કલરની જે નાભીમાંથી જાય છે એક નળી, બરાબર, સ્ટેમ કહેવાય. એ સ્ટેમમાંથી બ્રહ્માજી છે અને ઉપર જે બ્રહ્માજી દેખાય છે. બ્રહ્માજીની નીચે 1 2 3 4 5 2 લઈને 14 સુધી બધા અલગ અલગ લોકો છે, બરાબર. તો સત્યલોક તો કોનું કહેવાય કે એબોર્ડ ઓફ લોર્ડ બ્રહ્મા. તો જે આપણે કહેવાય ને કે ભૌતિક જગતમાં સૌથી ઊંચામાં ઊંચી પોઝિશન કયું લોક કહેવાય? તો સત્યલોક, જ્યાં બ્રહ્મા રહેતા હોય ત્યાં, બરાબર. તો પહેલું સત્યલોક, પછી તપોલોક. તો એમાં 4 કુમારો, એમના જે ચતુર્થ કુમારો જે છે એ રહેતા હોય. પછી થર્ડમાં પ્રજાપતિનું ઘર છે, મતલબ એમનું લોક છે. મહાલોકમાં ભૃગુમુનિ અને પ્રજાપતિ એમનું એબોર્ડ છે, એમનું છે. પછી એમની લેફ્ટ સાઈડમાં ધ્રુવ લોક છે, જે આપણે ધ્રુવ મહારાજની વાર્તા સાંભળી હતી કે એમનું પ્રલય વખતે પણ એમના જે લોકનો વિનાશ નથી થતો, એ બાજુમાં ધ્રુવ લોક છે, બરાબર. સ્ટાર જેવું દેખાય છે ને, આપણે પોલર સ્ટાર કહીએ ને, જે આપણા જૂના ગરડા લોકો એમને ખ્યાલ હશે કે દિશા રાતમાં જોઈએ તો કેવી રીતે આપણે આઈડેન્ટિફાય, તો ઉત્તર દિશામાં દેખાય તારો, એ ધ્રુવનો તારો કહેવાય. એ અચળ રહે છે, બરાબર. પછી 5 નંબરમાં સ્વર્ગ છે, તો ડેમિગોડ્સ જે દેવી દેવતાઓનું જે સ્થાન છે. પછી ભૂવર્વક એટલે ગોષ્ઠી સ્પિરિટ, એ આપણે ભૂત ને આત્માની વાતો કરીએ છીએ, બરાબર. એ પણ આપણા શાસ્ત્રો એનું સમર્થન કરે છે. પછી 7 નંબરનું છે ભૂર્વોક. ભૂર્વોક શું છે? આપણું અર્થ. અને અર્થ એટલે ઇન ધ સેન્સ ખાલી પૃથ્વીનો ગોળો નહીં, એની સાથે જે પણ આપણા ગ્રહ મંડળમાં જે પણ ગ્રહો, ઉપગ્રહો જે પણ છે એ બધું જ, એ આપણા મંગળ છે, ગુરુ છે, જે પણ આપણા બધા આવે એ બધું, બરાબર. એના પછી બધા પાતાળ લોક છે, નીચલી બધી યોની આવે અંદર, તતલ, પાતાળ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ. અને એની નીચે પણ નર્ક લોક આવે. નર્ક લોકમાં પણ 28 ટાઈપના અલગ અલગ નર્ક આવે છે, જેનું ઉલ્લેખ ગરુડ પુરાણમાં થયું છે. જો કોઈના ઘરે મૃત્યુ થાય ત્યારે ગરુડ પુરાણનું જયારે વાંચન થતું હોય તેમાં બરાબર રીતે એક્સપ્લેન કર્યું છે કે આપણી નરકલોકમાં શું ટ્રીટમેન્ટ થાય છે આપણી. તો એ 28 ટાઈપના નરકલોક નીચે છે. તો એવી રીતે એ છે. તો જેવી રીતે સૃષ્ટિની રચના કરે આવી રીતે પછી બધા જીવ જયારે ભૌતિક જગતમાં આવે તો ભૌતિક જગતમાં જે પણ જીવ હોય, મતલબ ખાલી મનુષ્ય નહીં, મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ જે પણ બધા આવે, એમના હૃદયમાં પણ વિષ્ણુ, ત્રીજા જે ટાઈપના વિષ્ણુ છે એ અંદર એન્ટર કરે છે. એને ક્ષીરોદક્ષય વિષ્ણુ કહેવાય છે, કે આપણે જે ચતુર્ભુજ સ્વરૂપમાં કહીએ છીએ ને એ રહ્યા. તો એ ક્ષીરોદક્ષય વિષ્ણુ આપણા ત્રીજા છે, બરાબર. તો એક આ ભૌતિક વર્ડ મેં તમને શોર્ટમાં સમજાવી દીધું છે. પછી પ્રભુ જરીક વૈકુંઠ બાજુ લઈ જાઓ ને, જરીક ઝૂમ આઉટ કરીને જોજો પ્રભુ, તો વચ્ચેનું પણ હું એમને જે બાઉન્ડ્રી હતી એ પણ સમજાવી દઉં. ઓકે, આ બ્લુ કલરમાંથી વ્હાઇટ કલરમાં જે જાય ને એ બાઉન્ડ્રી છે. તો ત્યાંથી વિરજા નદી છે, ત્યાં વિરજા નદી જે આપણે ગંગા નદી જે આવેલી હતી, વામન દેવજીએ જયારે વામન પ્રભુજીએ જયારે વામન અવતારમાં જયારે 3 પગલા માંગ્યા હતા બલી મહારાજ આગળ, તો ત્યાંથી અંગૂઠામાંથી
છેદ થઈને શંકર ભગવાનના જટામાં અને જટામાંથી એક વટ છોડીને આપણે જે ભૌતિક વર્લ્ડમાં આવી એ ગંગા નદી, જે વિરજા નદી કહેવાય, બરાબર. પછી આ જે લાઈન છે એ મતલબ મટીરિયલ વર્લ્ડ અને સ્પિરિચ્યુઅલ વર્લ્ડ વચ્ચેની બોર્ડર છે, એવી રીતે સમજી શકાય. તો એમાં નીચે જે મહાકાલ ધર્મ છે અને ઉપર એક સદાશિવ લોક છે, જે શંકર ભગવાનનું જે કહેવાય ને એ લોક છે. તો વ્હાઈટ જે થાય છે ત્યાંથી આપણું સ્પિરિચ્યુઅલ વર્લ્ડ ચાલુ થશે, બરાબર. તો હવે આપણે જઈએ સીધા વૈકુંઠમાં, બરાબર. બ્લુ કલરનું જે આગળ મેં કીધું આ વૈકુંઠ છે, એમાં બધા દેવી દેવતાઓના અલગ અલગ ગ્રહ રહે છે, કે અગ્નિ દેવતા એ બીજા બધા પણ અમુક જે મુનિઓ ને બધાના ગ્રહો પોતાના અલગથી હોય છે અને એમના લોકમાં રહેતા હોય છે, બરાબર. અને ચાર બાજુ એમના કંડ પચંદ ને એ બધા એમના મતલબ એક ટાઈપનું એમને પણ જે આગળ આપણે જોયું ને કે દુર્ગા માતા રક્ષા કરતા હતા, એવી રીતે ચાર બાજુ એમનું પણ હોય છે, બરાબર. મેઇનલી આ જે વૈકુંઠ છે અને ભગવાનની ઓફિસ કહેવાય છે, કે કંઈ પણ આપણું કેવું કે ભૌતિક જગતમાં આપણે ઘરે હોય તો કેઝ્યુઅલ કપડામાં હોય કે સાદા કપડામાં હોય કે ટ્રેક પેન્ટ ટી શર્ટ એમાં પણ ચાલે, પણ ઓફિસમાં કેવું કે વ્યવસ્થિત જવાનું અને ઓફિશિયલ જે કામ હોય એ જ કરવાના, બરાબર. તો આ જે ભૌતિક વર્લ્ડને ચલાવવા માટેના જે પણ કામકાજ હોય અને એનું હેન્ડલિંગ હોય એ બધું વૈકુંઠમાં થાય. ત્યાં દેવી દેવતાઓને બધા હોય, બરાબર. ત્યાં પણ વિષ્ણુ ભગવાન એમના સ્વરૂપે હોય છે, વિષ્ણુ ભગવાનના સ્વરૂપે રહે છે અને બધા એનું હેન્ડલિંગ કરતા હોય છે, કારભાર સંભાળતા હોય છે, બરાબર છે. અને એની ઉપર છે તો ઉપર હવે આપણે જઈશું ગોલોક વૃંદાવન તરફ. ઓકે, તો ગોલોક વૃંદાવન તરફ જતા વચ્ચે અયોધ્યા દેખાય છે, કે જે આપણું ભૌતિક જે આપણું અસ્વસ્થ વૃક્ષનું આપણે જોઈશું આગળ, કે ભૌતિક વર્લ્ડ જે છે આધ્યાત્મિક વર્લ્ડનું પરાવર્તન છે, એનું પ્રતિબિંબ છે. તો જેવી રીતે અહીંયા અયોધ્યા છે, દ્વારકા છે, જગન્નાથપુરી છે, મથુરા છે, એવી રીતે તમે વાંચી શકો છો વચ્ચે અયોધ્યા છે, જ્યાં આપણા હનુમાનજીને પણ એમને પૂછવામાં આવ્યું હતું કે ચાલો હું તમને ગોલોક વૃંદાવન લઈ જાઉં, તો એમને કીધું હતું કે મારે તો નિત્ય રામની સેવા કરવાની છે, તમને અયોધ્યામાં આ લોકમાં પણ જગ્યા આપે, બરાબર. પછી ઉપર છે દ્વારકા, જગન્નાથપુરી અને મથુરા, એ પણ જેમ આગળ કીધું એમ આપણા ભૌતિક જગતના એ તો મતલબ નો ડાઉટ એનું પણ મહત્વ એટલું જ છે, પણ આ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, એના જે ધામ છે એ બહુ ડિવાઇન હોય છે, બરાબર. અને આ છે આપણું ફાઇનલ ડેસ્ટિનેશન, આપણે ક્યાંથી ક્યાં જવાનું છે. આપણે જે નીચે અત્યારે આપણે છીએ, જે જોયું આપણે ભૌતિક વર્લ્ડ, એમાંથી અને આપણે આ ડેસ્ટિનેશન છે કે અહીંયા જવાનું છે. આટલા બધા કેટલા જણા છે, 39 લોકો આપણે ભેગા મળીને ભગવાનની ચર્ચા કરીએ છીએ. તો આપણો મતલબ ફાઇનલ ગોલ તો હશે ને કે શું કરવાનું, ખાલી સર્ટિફિકેટ લઈને 18 ડેઝનું પછી આગળ શું કરવાનું, કે ભક્તિ યોગમાં આપણે આગળ વધીને ભગવાનના ચરણ કમળ જેમના લોટસ ફીટ છે એ આપણું ફાઇનલ ગોલ છે. તો ત્યાં કૃષ્ણ ભગવાન કોઈ પણ શસ્ત્ર વગર અને ખાલી મોરબીથી પોતાની લીલાઓ કરે છે. એમાં બધા અલગ અલગ ભાવમાં, એમાં એમની સખીઓ હોય, ગોપીઓ હોય, અને બીજા પણ સાખ્ય ભાવમાં એમના બાળકો મિત્રો જે બધા હોય એમની સાથે લીલા કરે છે. અને જેટલા પણ ભક્તો હોય એમના મતલબ 1 to 1 એમના એક અલગ કૃષ્ણ ભગવાન, એવી રીતે એમની લીલા થાય. બાકી આપણે ધામનું વર્ણન જોઈશું ને તો ત્યારે અંદર બતાવશે આપણા ભગવદ્ ગીતામાં કે ધામ કેવું હોય, કે અંદર લાઇટની જરૂર ના પડે, કામધેનુ ગાય હોય, પછી કલ્પવૃક્ષ હોય, જે જોઈએ એ બધું મળે, એ બધું, બરાબર. તો આપણી ફાઇનલ ડેસ્ટિનેશન અહીંયા હોવી જોઈએ કે આપણે અહીંયા જવાનું છે અને એમના નિત્ય લીલામાં સંવિષ્ટ થવાનું છે, બરાબર. તો પછી એક અહીંયા આપણું જે 7 નંબરનું જે ભુવરલોક હતું ને, ભૂરલોક, ત્યાંથી એક લાઈન નીકળે છે, પ્રભુ દેખાડી શકો છો. ત્યાંથી આપણે જવું હોય, માની લો કે આપણે ભૌતિક વર્લ્ડમાંથી ત્યાં સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં આપણે ગોલોક વૃંદાવન ધામ ત્યાં જવું હોય તો કેવી રીતે જવાય, એનો રસ્તો બતાવ્યો છે. એ ઝૂમ કરીને જોઈએ ને તો આપણે એક લાઈન દેખાય છે, વંચાય છે બધાને વ્હાઈટ કલરના. જો આ 7મા નંબરે ભૂર અર્થલોક છે, કર્જર છે, કર્જર જુઓ, ત્યાંથી જો એક લાઈન જાય છે,
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ, કૃષ્ણ હરે હરે, રામ હરે રામ, રામ હરે રામ, રામ રામ હરે હરે. તો એ જ મહામંત્ર છે અને એ મહામંત્રના ચેન્ટિંગ કરીને જાપ કરીને આપણે સીધા લિફ્ટમાં વચ્ચે આપણને વૈકુંઠમાં પણ રોકાવાની જરૂર નથી, ડાયરેક્ટ ગોલોક વૃંદાવનમાં પ્રભુના ચરણોમાં સ્થાન મળી શકે છે. બરાબર છે. તો આ બેઝિક કોન્સેપ્ટ હતો ગોલોક ચાટના 3 મેઇન પાર્ટનો. એના સિવાય પ્રભુ નીચે લાસ્ટમાં કરો ને, રાઈટ સાઈડમાં. ઓકે, અને ઝૂમ કરજો ને જરા. મેક્સિમમ ઝૂમ છે કે પ્રભુ? હા પ્રભુ, ઓલમોસ્ટ મેક્સિમમ છે. પર્ટિક્યુલર તમારે કયું કરવું છે? ઓકે, તો વધારે કઈ આમાં હું તમને ઓવરવ્યુ આપી દઉં છું બધાને કે આમાં તમે જોશો ને ગ્રુપમાં પણ તમને આપવામાં આવશે આરો. તો આમાં એક્સપાન્શન કેવી રીતે થયું એ સમજાવેલું છે કે કેવી રીતે આપણા જે પુરુષ અવતાર જે આવ્યા છે, પહેલો કારણોદક્ષાય વિષ્ણુ, પછી એમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, એમાંથી ક્ષીરોદક્ષાય વિષ્ણુ, અને એમાંથી પછી અલગ અલગ જાતના જે આપણે અવતાર કહીએ છીએ 24 અવતાર જે ભાગવતમાં એનું વર્ણન કરેલું છે, એ બધા કે લીલા અવતારમાં તો નારદજી હતા, પછી મત્સ્ય અવતાર, એવી રીતે બધા અવતાર છે લીલા અવતાર. પછી ગુણા અવતારમાં કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, ગુણા અવતાર એમને કેમ કહેવામાં આવે છે કે 3 ગુણોના અધિષ્ઠાતા હોય છે, કે બ્રહ્માજી સતોગુણના, સોરી વિષ્ણુ ભગવાન સતોગુણના, બ્રહ્માજી રજોગુણના અને શંકર ભગવાન એ તમોગુણના અધિષ્ઠાતા છે. બરાબર, એટલે એ બધાને અધિષ્ઠાન એ કરે છે. પછી શક્તિ આવેશ અવતાર આવે છે, તો કોઈ પણ સ્પેશિયલ શક્તિ લઈને આવે તો એમના અવતાર આવે છે. પછી યુગ અવતાર આવે છે કે અલગ અલગ યુગમાં કેવી રીતે કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા આપણા યુગમાં, એ યુગ અવતાર આવે. અને પછી મનવંતર અવતાર, મનવંતર આપણે જે કાર્ડની સાઈડમાં જોયું એના પણ અવતાર આવે છે. તો એ પણ તમે સેલ્ફ એક્સપ્લેનેટરી છે, એક વખત નજર મારશો તો તમને આઈડિયા આવી જશે. બરાબર છે. અને પ્રભુ એની ઉપર કરજો, ખાલી પેલું જે ઓશન્સ હતા એ પણ સમજાવી દો આની ઉપર. ઓકે, હા. તો આપણે માળા કરતી વખતે જયારે સુમેરુ મણકાની આપણે વાત સાંભળેલી, તો એક્ઝેક્ટલી સુમેરુ શું છે શું? તો સુમેરુ પર્વત આપણે વિભૂતિ આવશે ને, વિભૂતિ યુગમાં એમાં પણ દેખાડે છે કે મતલબ ઊંચા પર્વતોમાં, મતલબ જે વર્ટિકલ જે સીધા આવે ને, આપણા જે હિમાલયના એ બધા અલગ આવે, આ સીધા પર્વત આવે, એમાં હું સુમેરુ છું. તો મતલબ સૌથી ઊંચાઈ વાળા. બરાબર. તો આ સુમેરુ પર્વત સેન્ટરમાં છે, અને એની બાજુમાં અલગ અલગ ટાઈપના ઓશન હોય છે. તો આપણે અહીંયાથી જોઈએ તો મતલબ જ્યાં સુધી આપણે શાસ્ત્રોનું વાંચન ના કરીએ ત્યાં સુધી આપણને વિશ્વાસ ના થાય કે અહીંયા લખ્યા છે અલગ અલગ ટાઈપના ઓશન છે, કે મતલબ દહીંનો સાગર, દૂધનો સાગર, એટલીસ્ટ મદિરાનો મતલબ દારૂનો સાગર, પછી નારિયેળ પાણીનો પણ સાગર છે. તો એવી રીતે અલગ અલગ સાગર છે. પછી જંબુ દ્વીપ ને એવી રીતે બધા દ્વીપ છે. મને રામાયણ તમે પેલું જૂનું જોયું ને, તો એના ટાઇટલ સોંગમાં આઈ ગેસ આવતું હતું કે જંબુ દ્વીપે એમ કરીને હતું. એ જંબુ દ્વીપે આપણી પૃથ્વી છે. બરાબર. અને બાજુમાં એક યલો ડોટ દેખાય છે, એ સનનો ચેરિયોટ છે, કે આપણે જે સૂર્ય ભગવાન એ જે આપણે પ્રદક્ષિણા કરે છે એ એમનો ચેરિયોટ છે. બરાબર છે. ઓકે, તો આટલું મેઇન હતું. મેં તમને શોર્ટમાં તમારો ટાઈમ વધારે ના જાય એવી રીતે એક્સપ્લેન કરવાનો ટ્રાય કર્યો છે. અને બીજું એક છે કે તમારે આના રેફરન્સ ક્યાંથી, મતલબ કોઈ કે આપ્યો ને આપણને કંઈક એનું ખબર તો આવી જાય બેકગ્રાઉન્ડ ક્યાંથી આવ્યું. તો એના લેફ્ટ સાઈડ ને રાઈટ સાઈડમાં બંને બાજુ એના રેફરન્સીસ આપેલા છે, કે પદ્મ પુરાણના ને બધા, એ પણ તમે વાંચી શકો છો. મતલબ કોઈ એ મનગણત નથી, આપણે બધા શાસ્ત્રોક્ત સંદર્ભના અનુસાર બધું જ એમનું વર્ણન કરવામાં આવેલું છે. તો આને બરાબર સમજવું જોઈએ અને વાંચીને તમે આગળ કરી શકો છો. અને કોઈ ડાઉટ હોય તો પછી કાલે ક્લાસમાં આપણે ક્વેરી પૂછી શકો છો. આટલું હતું પ્રભુ. ઓલરેડી મૂકી દીધું છે પીડીએફ. થેન્ક યુ તમે આને પ્રભુ. છે ને કેટલું ઝૂમ કરવો એટલું ઝૂમ થઈ શકશે, 300 થી 400 ગણું, એટલે તમે ઇઝીલી વાંચી શકશો. રાઈટ. ખૂબ સરસ. થેન્ક યુ જિગ્નેશ દરબાર પ્રભુ. ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામા સુતે સુતેસુ તે પ્રભવ નિશ્ચય વિહિતાસયેના ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી.
તો આ બધા એના શાસ્ત્રના રેફરન્સ છે. ખૂબ જ સરસ જિજ્ઞેશ દરબાર પ્રભુએ આપણને આખું એક ઓવરવ્યુ આપી દીધો. ઇટ ટેક્સ ટાઈમ, અડધો કલાક મિનિમમ લાગે ગોલોક ચાર્ટને સમજતા, પણ આપણે શોર્ટમાં સમજ્યા છીએ એને. અને પીડીએફ ગ્રુપમાં છે, તમે વધારે ડિટેલમાં વાંચજો. ઇંગ્લિશમાં છે, ન સમજાય તો તમે કાલે પૂછી શકો છો. પણ આ છે ભગવાનનું પરમ ધામ છે. અને કેવું છે ધામ? ચિંતામણી પ્રખર સદમિશુ કલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર પાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્ર સેવ્યમાનમ. કેટલી લક્ષ્મી? કેટલી લક્ષ્મી ભગવાનની સેવામાં છે? તો લક્ષ્મી સહસ્ત્ર એટલે 1000 અને શત એટલે 100. સહસ્ત્ર શત એટલે લાખો લાખો લક્ષ્મી દેવી જેના સેવામાં છે. એવા ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી. બ્રહ્મ સંહિતા, પદ્મ પુરાણ ને ઘણા બધા અલગ અલગ પુરાણની અંદર આનો ઉલ્લેખ છે. તો આ આપણું ધામ છે. અને આ ધામ આપણે શા માટે? ઇસ્કોનમાં તો ગોલોક ચાર્ટનું બહુ ઇમ્પોર્ટન્સ છે. કેમ કે અલ્ટિમેટલી આપણે કરીએ છીએ એના માટે. ક્યાં જવાનું છે? તમે બસ સ્ટેશન જાઓ અથવા રેલવે સ્ટેશન જાઓ, એરપોર્ટ જાઓ, એટલે ટિકિટ લેવી હોય તો સૌથી પહેલા શું પૂછે તમને? તમે એરપોર્ટ પર જાઓ કે રેલવે સ્ટેશન પર જાઓ અથવા તો બુકિંગ કરાવો, ઓનલાઈન બુકિંગ કરાવો, તો સૌથી પહેલા શું પૂછે? તમારું ડેસ્ટિનેશન. સ્ટાર્ટિંગ કયું છે અને ડેસ્ટિનેશન કયું છે? તમે એવું ક્યારે થાય કે બસ સ્ટેશને જાઓ ને કોઈ પણ બસમાં બેસી જાઓ? એવું થાય? સપોઝ તમે ટિકિટ નથી કરાવી, ઓન ધ સ્પોટ તમારે જવું પડ્યું, તમે બસ સ્ટેશને જાઓ તો સૌથી પહેલા તમને શું પૂછે? ક્યાં જવું છે ભાઈ? ક્યાંની બસમાં જવું છે? એટલે તમે કહો ભાઈ મારે અમદાવાદ જવું છે, પૂના જવું છે, રાજકોટ જવું છે, બોમ્બે જવું છે. ડેસ્ટિનેશન તો ખબર હોવી જોઈએ ને આપણને. એવું થાય કે એ પૂછે કે ક્યાં જવું છે? આપણે કહીએ ગમે ત્યાંની બસમાં બેસી જાઓ ને. તો પછી પેલો ત્યાં ઇન્કવાયરી ઓફિસ વાળો હોય ને કે તમે ગમે તે બસમાં બેસી જાઓ. તમારે ગમે ત્યાં જવું છે ને તો તમે ગમે તે બસમાં બેસી જાઓ. ઇફ યુ વોન્ટ ટુ ગો ટુ પર્ટિક્યુલર પ્લેસ યુ મસ્ટ હેવ ડેસ્ટિનેશન ઇન પ્લેસ. હે ને? તમારા માઇન્ડમાં તમને ખબર હોવી જોઈએ કે તમારી મંજિલ, તમારું લક્ષ્ય શું છે, ડેસ્ટિનેશન શું છે. એટલે ઇસ્કોનમાં બધાનું ડેસ્ટિનેશન બહુ ફિક્સ છે. એટલે ગોલોક ચાર્ટનું ઇમ્પોર્ટન્સ છે. આ ગોલોક ચાર્ટ આટલું ફૂલ સાઇઝનું આવે છે. વિલાસ વિશ્વેત પ્રભુ છે ને એ બેઠા હોય ને એમના બેકગ્રાઉન્ડમાં આખું 5-6 ફૂટનું મોટું. એ તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. ઇસ્કોન બેંગલુરુની વેબસાઇટ ઉપરથી તમને એનું પોસ્ટર આવે છે, એ મળી જશે. તો એ તમે ઓર્ડર પણ કરી શકો છો. પીડીએફ ઓલરેડી પ્રભુએ શેર કરી છે, તો એની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકો છો. તો એ ગોલોક ચાર્ટ છે આપણા બધા પાસે હોવું જોઈએ, ફિઝિકલી અથવા એટલીસ્ટ સોફ્ટ કોપીમાં. તો આપણને ખબર પડે કે આપણે ક્યાં જવું છે. આપણું ઠિકાના, આપણું ખાલી મુસાફિર આપણે હોય એમ ન ચાલે ને. આપણને ખબર હોવી જોઈએ કે આપણે ક્યાં જવાનું છે. ડેસ્ટિનેશન આપણું શું છે એ આપણને ખબર હોવી જોઈએ. તો એ આપણું ડેસ્ટિનેશન છે. એવું ગોલોક ચાર્ટ. જિજ્ઞેશ દરબાર પ્રભુનો ખૂબ ખૂબ આભાર કે એમણે સ્પેશિયલી ટાઈમ કાઢીને આપણને સમજાવ્યું. અને 2 થી 5 મિનિટમાં આપણે પૂરું કરી દઈએ. છેલ્લી 2-3 સ્લાઇડ છે એ જરા જોઈ લઈએ અને દેન વી વિલ મૂવ. મારી સ્ક્રીન તમને દેખાય છે? અચ્છા, પાછું ગોલોક ચાર્ટ જ આવી ગયું. જસ્ટ અ મિનિટ. અરે વી નીડ ટુ ગો ટુ પ્રેઝન્ટેશન. પ્રેઝન્ટેશનમાં આપણે જવાનું છે. સોરી. તો જે 9મો 8મો જે અધ્યાય છે એમાં આપણે ભગવત પ્રાપ્તિ કરવાની છે અને એ ભગવાન પાસે આપણે જવાનું છે. બરાબર ને? તો એ ભગવાન ક્યાં છે એ આપણને ખબર હોવી જોઈએ. તો એ જે ભગવાનનું જે ધામ છે કેવું છે? દિવ્ય છે. ચિંતામણી પ્રકર સદમિશુ કલ્પવૃક્ષ. ત્યાં શું આવેલું છે? ત્યાં કલ્પવૃક્ષ આપેલા. કલ્પવૃક્ષ કોને કહેવાય? કોઈને ખબર છે? કલ્પવૃક્ષ સાંભળ્યું છે ક્યાં? જેની નીચે ઉભા, મતલબ જેમને નીચે રહી આપણે જે વિશ કર્યા બધી મતલબ ફૂલફિલ થઈ ગયું. હા, આપણા મનની જે કોઈ પણ ઈચ્છા હોય ને બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય એના નીચે બેસીને. પછી ગાયો. સુરભી ગાય કોને કહેવાય? ખ્યાલ છે કોઈને? સુરભી ગાય સાંભળ્યું છે ક્યાં? સુરભી ગાય એટલે એવી છે કલ્પવૃક્ષ જેમ કેમ એના નીચે આપણે બેસી જોઈએ એટલું દૂધ ને ગમે જ્યારે જોઈએ ત્યારે આપે. હા, જ્યારે જોઈએ, જેટલું જોઈએ, જે દૂધ જોઈએ. અને માત્ર દૂધ નહીં. તમને બધાને વિશ્વામિત્ર અને વશિષ્ઠ મુનિ વચ્ચેની જે એક સ્ટોરી છે કદાચ ખ્યાલ હશે. તો એમાં પણ એવું થાય છે કે ઋષિના આશ્રમમાં જે ગાય, હા, એના કામધેનુ ગાય, સુરભી ગાય જે બધી કહેવાય, તો એ કેવી છે બધી ગાયો? એ ગાયો છે ને તમારી ઈચ્છા બધી પૂરી કરે. તો એવું છે જે પરમધામ જે છે એ ભગવાનનું છે. કે જે પરમધામમાં શું છે? કલ્પવૃક્ષ આવેલા છે. એ પરમધામમાં બીજું શું આવેલું છે? તો સુરભી અને કામધેનુ ગાયો આવેલી છે. એવું છે ભગવાનનું ધામ છે. અને એ ગામ તદ્ધામમ પરમદમ, ભગવાનનું એવું ધામ છે. અને જિજ્ઞેશ દરબાર પ્રભુએ જેમ સમજાવ્યું ને, સ્ક્રીન દેખાય છે ને મારી? હા પ્રભુજી. હા, તો ભગવાન જિજ્ઞેશ દરબાર પ્રભુએ સમજાવ્યું કે ત્યાં ભગવાન કેવામાં હોય છે? જેમ ઓફિસમાં હોય તો સૂટમાં આપણે હોઈએ, પણ ઘરે આપણે એમ જ આરામથી રિલેક્સ કપડામાં ફરતા હોઈએ. હા, તો ભગવાન જે છે આ પરમધામમાં ભગવાન કેમ છે? ભગવાન પાસે કોઈ સુદર્શન ચક્ર કે હથિયાર કે એવું કઈ નથી. ખાલી એક જ છે. શું છે? મુરલી. શ્યામ સુંદર મુરલી મનો.
અને ભગવાન જે એકદમ રિલેક્સ કેઝ્યુઅલ મોડમાં હોય છે, ત્યાં કોઈ એને ભગવાન માનતું જ નથી. ત્યાં જઈને તમે એમ કહો ભગવાન કૃષ્ણ, એ તો સોરી રોંગ નંબર, અહીંયા તો એવું કોઈ રહેતું નથી. હા, તો આ કોણ? એ તો કાનુડો છે અમારો. હા, એ તો લાલો છે મારો. હા, એ તો બાલ ગોપાલ છે. એ તો કાળિયો છે. હા, કાળિયો ઠાકર. તો ના, તો ભગવાન, અરે હોતું હશે કઈ ભગવાન? હા, યશોદા માતાજીને કોઈ પૂછે તમારે ઘર આ સાનો ભગવાન? એ કે પેલા બે વાંદરા આવે ને તો લપાઈ જાય છે. હા, બિયા તો મારી પાસે આવીને મારા ખોડામાં બેસી જાય છે. આ તો કઈ ભગવાન હોતો હશે? તો એ જે ભગવાનનું જે ધામ છે એ એવું છે જ્યાં બધા જ જે છે ને ભગવાન, એના ફ્રેન્ડ્સ, એના ફેમિલી, એના બધા ભક્તો એની સાથે રહે છે. અને ભગવાન તરીકે નહીં, એક નોર્મલ સ્વરૂપમાં, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપમાં રહે છે. અને મુકુંદમાલા સ્તોત્ર ઇસ્કોનમાં ખૂબ સરસ રાજા કુલશેખરની પ્રાર્થનાઓના આધારે એક સ્તોત્ર છે. એ તમે વાંચો ને તો એની અંદર પણ ખૂબ સરસ સરસ મજાનું બધું વર્ણન છે. અને ભગવાનના પરમધામ વિશે આપણે વધારે એમાં વાંચી શકીએ. એવું છે, કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંત મદ્દેવ મે વિશતુ માનસ રાજ હંસ પ્રાણ પ્રયાણ સમયે કપવાત પિત્તે કંઠાવરોન વિદો સ્મરણમ કુતસ્તે. હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણરૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવાસવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જયારે વાત પિત્ત તથા કફથી રૂંધાઈ ગયો છે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવું કેવી રીતે શક્ય બનશે? રાજા કુલશેખર છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે મને તમે જીવતે જીવ અત્યારે ને અત્યારે જ મને તમારા ચરણરૂપ કમરની દાંડીઓની જાળમાં પ્રવેશવા દો. મૃત્યુ સમયે તો ખબર નહીં મારામાં કોઈ એવી શક્તિ રહી હશે કે નહીં. બરાબર. તો આ આપણું આજનું 8મો અધ્યાય છે. અને એના છેલ્લા શ્લોકોમાં આપણે જોયું, વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ ચૈવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત સર્વમિદમ વિદિત્વા યોગી પરમ સ્થાનુમપૈતિ ચ અદ્યમ. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. આ તો બધું મળે જ છે. સાથે સાથે ભક્તિ કરવાથી આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. હા, પેલી એક જાહેરાત આવતી ખબર છે નિર્માની જૂના ટાઈમમાં. હા, કે શું કે છે, પેલા કંઈક લેવા જાય છે તો પેલા કે છે કે મુझे ये नहीं वो दीजिए. તો ઓલો કે છે કે ભાઈ આ કેમ? તો કે ભાઈ નિર્મા સુપર કે मान गए. हाँ, कि जब उसी दाम में ये सब भी मिल रहा है और ये भी मिल रहा है तो कोई ये क्यों ले, ये न ले. હા, એવું કંઈક કે છે. તમે જૂની જાહેરાત છે, કદાચ જૂના લોકો હશે 30s માં હશે, એમને ખ્યાલ હશે. હા, કે ભાઈ એ જ ભાવમાં પેલો સાદો ડિટર્જન્ટ મળે છે, એમાં માંડ પેલા નીકળે છે, તો એની બદલે સેમ ભાવમાં મને અહીંયા શું મળે છે? તો કે નિર્મા સુપર. આપણે કોઈ જાહેરાત નથી કરતા નિર્મા સુપર ની, પણ તો એમાં શું છે? તો કે ભાઈ ઉસી દામ में जब ये सब भी मिल रहा है तो कोई ये क्यों ले, वो न ले. તો અહીંયા આપણને ભક્તિ મળે છે. તો ભક્તિ માર્ગમાં શું શું મળે છે? તો કે ભાઈ કર્મયોગનું જે મળે એ બધું મળે, તપથી જે મળે એ મળે, યજ્ઞથી જે મળે, દાન વાળું મળે, વેદાધ્યયન મળે, સકામ કર્મ એ બધું મળે. એ બધાથી વંચિત રહેતો નથી. અને સાથે સાથે સર્વોપરી સનાતન ધામને પામે જ છે. તો ભાઈ કોઈ વો ક્યું લે, યહી ન લે. હા, તો આપણે બધા જ શું કરીએ? આપણા જીવનની અંદર આપણે ભગવાનની પરમ ભક્તિ જે છે એ પ્રાપ્ત કરીએ. અને ભગવાનની પરમ ભક્તિને પ્રાપ્ત કરવાનો જે રસ્તો છે એ જાય છે ભગવાનના નામ સ્મરણથી. જ્યારે જ્યારે આપણે ભગવાનને સ્મરણ કરીએ છીએ, ભગવાનનું ચિંતન કરીએ છીએ, યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. With this we conclude today's chapter number 8. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. ગોલોક ધામ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. બે હાથ ઊંચા કરી હવામાં, જેટલી હવા છે ફેફસામાં ભરી ઊંડા શ્વાસથી આપણે બધા બે હાથ ઊંચા કરીને બોલશું, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે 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 રામ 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 હરે હરે રામ હરે રામ હરે રામ હરે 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 One more time. Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama Rama Hare Hare Krishna. Thank you everybody. Yes, Vedi Patel ji, Hare Krishna. Vedi Patel માતાજી પણ આજે જોડાયા છે. વેદી માતાજી કાવ્યા માતાજીના ફ્રેન્ડ છે ને? આઈ થિંક. હા, પુનાથી. હા, શું વાત છે? પેલા રાજકોટ થી ને તમે પુનાથી